तेरी शोभा है बालकी नमो वितरागाय नमो वितरागाय नमो अरिहंताणम नमो अरिहंताणम नमो सिद्धाणम नमो सिद्धाणम नमो आयरियाणम नमो आयरियाणम नमो वज्जायाणम नमो वज्जायाणम नमो लोए सव साहुणम नमो लोए सव साहुणम ऐसो पंच नमकारो ऐसो पंच नमकारो सव पाव पणासनो सव पाव पणासनो मंगलानं च सव्येसि मंगलानं च सव्येसि परमं हवै मंगलम् ओम नमो भगवते वासुदेवाय ओम नमो भगवते वासुदेवाय ओम नमः शिवाय ओम नमः शिवाय जय सच्चिदानंद जय सच्चिदानंद प्रत्यक्ष दादा भगवान ने साक्षी है प्रत्यक्ष दादा भगवान ने साक्षी है वर्तमाने महाविदेह क्षेत्र में विचरता वर्तमाने महाविदेह क्षेत्र में विचरता तीर्थंकर भगवान श्री सिमंदर स्वामी ने तीर्थंकर भगवान श्री सिमंदर स्वामी ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छू अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छू वात्सल्य मूर्ति श्री दादा भगवान ने वात्सल्य मूर्ति श्री दादा भगवान ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छू अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छू 33 कोटि देवी देवताओं ने 33 कोटि देवी देवताओं ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छू अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छू वितराग शासन देव देवियों ने वितराग शासन देव देवियों ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छू अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छू निष्पक्षपाती शासन देव देवियों ने निष्पक्षपाती शासन देव देवियों ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छू अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छू आ क्षेत्रना रक्षक देवी देवताओं ने आ क्षेत्रना रक्षक देवी देवताओं ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छू अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छू अखा ब्रह्मांड ना जीव मात्र ना रियल स्वरूप ने अखा ब्रह्मांड ना जीव मात्र ना रियल स्वरूप ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छू अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छू जगत भर ना संत पुरुषो नु योग बल जगत भर ना संत पुरुषो नु योग बल जगत भरना सत्पुरुषोनु योगबल जगत भरना सत्पुरुषोनु योगबल अने प्रगट ज्ञानी पुरुष दादा भगवान नु योगबल अने प्रगट ज्ञानी पुरुष दादा भगवान नु योगबल समस्त विश्व नु कल्याण करो कल्याण करो कल्याण करो समस्त विश्व नु कल्याण करो कल्याण करो कल्याण करो अने कल्याण करवानु निमित्त बनवानी અને કલ્યાણ કરવાનું નિમિત્ત બનવાની અમ સૌ મહાત્માઓને અમ સૌ મહાત્માઓને પરમ શક્તિ આપો શક્તિ આપો શક્તિ આપો પરમ શક્તિ આપો શક્તિ આપો શક્તિ આપો જગતના સર્વજીવો સુખ અને શાંતિને પામો જગતના સર્વજીવો સુખ અને શાંતિને પામો જગતના સર્વજીવો સમાધાનને પામો જગતના સર્વજીવો સમાધાનને પામો જગતના સર્વજીવો મોક્ષને પામો જગતના સર્વજીવો મોક્ષને પામો જગત કલ્યાણ હો
जगत कल्याण हो, जगत कल्याण हो, जगत कल्याण हो, जगत कल्याण हो, जगत कल्याण हो। हे श्री पद्मावती माँ, हे श्री पद्मावती माँ, हे श्री चकेश्वरी माँ, हे श्री चकेश्वरी माँ, हमें सौ आपने अत्यंत भक्ति पूर्वक नमस्कार करी, हमें सौ आपने अत्यंत भक्ति पूर्वक नमस्कार करी, अने प्रार्थना करिए छे के, अने प्रार्थना करिए छे के, हम सर्वे महात्माओं ने, हम सर्वे महात्माओं ने मोक्ष मार्ग ने लायक, मोक्ष मार्ग ने लायक, अने सहायक संजोगो, अने सहायक संजोगो प्राप्त थाओ, प्राप्त थाओ, प्राप्त थाओ, प्राप्त थाओ, प्राप्त थाओ, प्राप्त थाओ। हे श्री अंबे मां, हे श्री अंबे मां, हे श्री भद्रकाली मां, हे श्री भद्रकाली मां, हमें सौ आपने अत्यंत भक्ति पूर्वक नमस्कार करी, हमें सौ आपने अत्यंत भक्ति पूर्वक नमस्कार करी, अने प्रार्थना करिए छे के, अने प्रार्थना करिए छे के, प्राप्त मन वचन काया थी, प्राप्त मन वचन काया थी, आ जगत ना कोई पण जीव ने, आ जगत ना कोई पण जीव ने किंचित मात्र पण दुख न थाय, किंचित मात्र पण दुख न थाय, एवी स्यादवाद वाणी, एवी स्यादवाद वाणी, स्यादवाद वर्तन, स्यादवाद वर्तन, अने स्यादवाद मनन करवानी, अने स्यादवाद मनन करवानी, परम शक्ति आपो, परम शक्ति आपो। जय सच्चिदानंद, जय सच्चिदानंद। सर्वे महात्माओं ने जय सच्चिदानंद, जय सच्चिदानंद, जय सच्चिदानंद। आजनो दिवस पूरा भारत वर्ष नी अंदर अने विश्व नी अंदर पण जन्माष्टमी एटले के कृष्ण भगवान ना जन्मना दिवस नी उजवणी तरीके उजवामां आवे छे। जन्माष्टमी ए कृष्ण भगवान के जे वासुदेव तरीके भारत वर्ष नी अंदर एमनो जन्म थयो, भारतीय संस्कृति ना इतिहास मा एमनो नाम एक आध्यात्मिक अने एक समाज उद्धारक बन्ने सामर्थ्य एमना जीवन में हतु। आध्यात्म नु ज्ञान पण बहुत ऊंचाई नी एमनी अनुभूति हती, अने बाह्य जगत नी अंदर धर्म संस्कृति अने लोकोना जीवन नु केम रक्षण थाय, संस्कार नु केम रक्षण थाय, धर्म नु केम रक्षण थाय, लोको केम सुख शांति पामे, सुखाकारी पामे, आ बन्ने कॉन्सेप्ट एमना साथे हता। एटले एवुं कहेवाय के व्यक्तिगत आंतरिक जीवन जीवा माटे राम ए श्रेष्ठ पुरुष कहेवाय, अने बाह्य सामाजिक जीवन जीवानी अंदर कृष्ण भगवान नु जीवन बहु प्रेक्टिकल हतुं। ज्यां धर्म संस्कृति अने मानव कल्याण नी वात आवे तो त्यां एनी रक्षा करवी ए मारी पहली फरज छे, सेकंडरी मोक्ष छे,
અથવા મુક્તિ છે. એટલા માટે એમનું જીવન બહુ પ્રેક્ટિકલ હતું. જૈન ધર્મની પરંપરા પ્રમાણે કૃષ્ણ ભગવાન એ આવતી ચોવીસીના ભાવિ તીર્થંકર પણ છે. એટલે એ રીતે કૃષ્ણ ભગવાનનું જે જીવન હતું એ આમ જોવા જઈએ તો એક આધ્યાત્મિક વોરિયર જ હતા. એ જે રીતે કુદરતી મહાભારત થયું અને આ બાજુ પાંડવો અને આ બાજુ કૌરવો, આ બંનેનું જે યુદ્ધ હતું, એક બાજુ સુસંસ્કાર અને એક બાજુ કુસંસ્કાર, એક બાજુ એડજસ્ટ થવું અને એક બાજુ અન્યાય, એટલે આ ન્યાય અને અન્યાયની લડાઈ. અન્યાયની અંદર પણ શ્યામ દામ દંડ ભેદ હતો અને ન્યાયની અંદર પણ યુદ્ધમાં શ્યામ દામ દંડ ભેદ બંનેમાં હતો. પણ બંને પક્ષે ન્યાય અને અન્યાયની લડાઈ હતી. ધર્મ, સંસ્કૃતિ, મર્યાદા અને એક બાજુ સત્તાનો નશો, જ્યાં બધા જ પ્રકારની મર્યાદા તોડી દેવામાં આવે. એટલે આવી રીતે કૃષ્ણ ભગવાન એક એવા બાહોશ, સમર્થ, સાહસિક અને પ્રેક્ટિકલ માણસ હતા કે જેને માત્ર આત્માની અને મુક્તિની વાત ના કરી, સાથે સાથે ધર્મ, સંસ્કૃતિ અને માનવ જાતનું કેમ પ્રોટેક્શન થાય, કેમ વિકાસ થાય એનું પણ એમને મહત્વ આપ્યું. ગૌવર્ધન એટલે કે ગાયોને બચાવવી, ગાયોનું વર્ધન કરવું, વિકાસ કરવો, અને એ ગાયના દ્વારા દૂધ, દહીં, માખણ, ઘી, છાસ વગેરે વગેરે દ્વારા માણસ સર્વાઈવ રહી શકે. એટલે એને બહુ સુંદર રીતે જીવન જીવવાની કળા લોકોને સુંદર રીતે શીખવાડી, અને સમય આવે તો ધર્મ સંસ્કૃતિની રક્ષા કરવા માટે હથિયાર ઉઠાવવા પડે તો પણ એમાં સંકોચ ના રાખો. આવું શ્રેષ્ઠ પ્રકારનું જીવન શ્રી કૃષ્ણ ભગવાન કે જેમને આપણે વાસુદેવ તરીકે ઓળખીએ છીએ, વાસુદેવ શ્રી કૃષ્ણ, એટલે આવી રીતે આવા મોટા દિવસે 63 સલાખા પુરુષો માના એક એવા શ્રેષ્ઠ પુરુષ ને આપણે બધા યાદ કરીએ છીએ, આપણે એમને વંદન કરીએ છીએ, અને આધ્યાત્મ માર્ગે આપણને મુક્તિના માર્ગે પણ એમનું જ્ઞાન અને વિજ્ઞાન સહાયક થાય, અને જીવન જીવવામાં પણ એક આત્મવિશ્વાસ સાથે જીવીએ, ઉલ્લાસ સાથે જીવીએ, નિર્ભયતાથી જીવીએ, ગમે એટલા સંકટો હોય પણ ડરવાની જરૂર નથી. ઇતિહાસમાં એમને બતાવી આપ્યું સંખ્યાનું મહત્વ નથી. એક બાજુ 5 છે ને એક બાજુ 100 છે, એક બાજુ જબરજસ્ત મોટી સેના છે, એક બાજુ નાની સેના છે, આ લડાઈ સંખ્યાની નથી, આ લડાઈ હતી સત્ય અને અસત્યની, આ લડાઈ હતી ધર્મ અને અધર્મની, આ લડાઈ હતી સંસ્કૃતિ અને અસંસ્કૃતિની. અને ઇતિહાસે બતાવી આપ્યું છે કે જે લોકો સત્ય માટે, સંસ્કૃતિ માટે, ધર્મ માટે, રાષ્ટ્ર માટે અને માનવ સમાજ માટે જે જીવે છે અંતે વિજય એનો જ થાય છે વ્યવહારમાં.
ને સમાજના લાખો કરોડો માણસો ભૂત ભવિષ્ય અને વર્તમાનમાં એમના જીવનમાંથી પ્રેરણા લે છે. ને માટે આપણે બધા એક મહાન પુરુષના વ્યક્તિ તરીકે કરતા એના આદર્શ તરીકે આપણે એમને સેલિબ્રેટ કરીએ છીએ કે જેને કારણે આપણે પણ એમના જીવનમાંથી જ્ઞાન, દર્શન, એમનું ચારિત્ર, એમનો આત્મવિશ્વાસ, એમનો ધ્યેય, એમની લોક કલ્યાણની તેમજ જગત કલ્યાણની ભાવના અને નિડર થઈને આત્મવિશ્વાસ સાથે ઉત્સાહપૂર્વક ગમે એટલા અપ્સ એન્ડ ડાઉન્સ આવે તો પણ જીવન જીવો, એ એમના જીવનની એક મહાનતા હતી. વિચાર કરો કે પોતાના માતા પિતાને જેલમાં પૂરેલા છે, જેલમાં એમનો જન્મ થાય છે. કુદરતી રીતે જેલમાંથી દૈવી શક્તિથી બહાર નીકળી અને પારકા માતા પિતાના ઘેર નો વિકાસ થાય છે. કલર એમનો કાળો. કેટલા સંઘર્ષ પછી એ ધીમે ધીમે આગળ આવે છે. વિચાર કરો જીવનની અંદર કેટલા સંઘર્ષ. જેની સાથે પ્રેમ થાય છે રાધા સાથે, એની સાથે લગ્ન નહીં. આખું તમે જીવન જુઓ, એમનું આખું જીવન સંઘર્ષમય. પણ એ સંઘર્ષમય જીવનની અંદર જે આત્મવિશ્વાસ સાથે જીવ્યા, એ આપણા બધા માટે પ્રેરણાદાયક છે. આપણે પણ પોતાનું જીવન બાહ્ય સંઘર્ષમાં પણ આત્મવિશ્વાસ સાથે જીવીએ, સહેજ પણ નકારાત્મક રીતે, સહેજ પણ ડિપ્રેસ થઈને પોતાની જાતને ક્યારે ઓછી ન આંકીને આત્મવિશ્વાસ સાથે અને પોતાના સ્વ સ્વરૂપના લક્ષ્ય સાથે આપણે બધા આધ્યાત્મ માર્ગમાં આગળ વધીએ અને આપણું આંતરિક જીવન તો સમૃદ્ધ બને જ, સાથે સાથે બાહ્ય જીવન પણ ઉત્સાહ સાથે સમૃદ્ધ બને, એક નિડરતા સાથે સમૃદ્ધ બને, એક અભયતા સાથે સમૃદ્ધ બને અને જગત કલ્યાણ. લોકો અત્યારે જે લોકો મુશ્કેલીમાં ફસાયા છે, શારીરિક, માનસિક, આર્થિક, સામાજિક આ બધા પ્રોબ્લેમમાં ફસાયા છે અને ફસાયા છે એમાંથી બહાર નીકળવાનો કોઈ માર્ગ નથી મળતો. અને આધ્યાત્મ વિજ્ઞાન એક એવું સુંદર વિજ્ઞાન છે કે જે તમામ પ્રકારનું પરમેનન્ટ સોલ્યુશન આપે છે, કારણ કે એ કુદરતના કાનૂન ઉપર આધારિત છે, યુનિવર્સલ ટ્રુથ લો ઉપર આધારિત છે, છ સનાતન તત્વો ઉપર આધારિત છે, એ કોઈ ધર્મ, સંપ્રદાય, વ્યક્તિ ઉપર આધારિત નથી. તો આવો આપણે સૌ આજના મહાપર્વના દિવસે આધ્યાત્મ વિજ્ઞાનની વાતો, પ્રશ્નો દ્વારા આપણે પણ આપણા જીવનને ધન્ય, દિવ્ય અને મહાન બનાવીએ અને અનેકોના જીવનમાં આપણે ઉજાસ પાથરી શકીએ એવું આપણને બધાને સામર્થ્ય પ્રાપ્ત થાય એ જ શુભેચ્છા. જય સચ્ચિદાનંદ. આજે કૃષ્ણ ભગવાન નો જન્મ દિવસ છે, એના માટે ખુબ ખુબ અભિનંદન પાઠવું છું આપને. અને આપ મારા ઘરે પધાર્યા છો તો મને લાગે છે કૃષ્ણ ભગવાન જ મારે ઘરે પધાર્યા છે આજે, તો એટલું સારું લાગી રહ્યું છે. હા, હવે પ્રશ્ન તો એવો છે કે આપ જે કહો છો છ તત્વો બહાર અને બાહ્ય જગતમાં અને અંદર જગતમાં જે રીતે છ તત્વો કામ કરી રહ્યા છે, હવે એને એ જેમ બાહ્ય જગતમાં જે છ તત્વો છે એ જ રીતે આપણા જીવનની અંદર પણ એ છ તત્વો કામ કરી રહ્યા છે, બરાબર? હવે એ છ તત્વો, હા, એકોર્ડિંગ ટુ ભૌતિક જગત, ભૌતિક વિજ્ઞાન બધું જ એને આપણને હાથમાં આપી દીધું છે. ભૌતિક વિજ્ઞાને આજે ડિજિટલ દુનિયામાં, ટેકનોલોજીની દુનિયામાં
આપણા હાથમાં એક એક વસ્તુ આપી છે. એ જ બતાવે છે કે એવું જ જયારે આપણે અનુભવ કરીએ છીએ આપણા જીવન જગત ઉપર, આપણા જીવનની અંદર, કે એ છ તત્વો કેવી રીતે કામ કરે છે. લાઈક ધેટ જે બાહ્ય જગતમાં એ છ તત્વો કામ કરે છે, એવી રીતે આપણા આંતરિક જગતમાં પણ એવી રીતે જ કામ કરે છે, અને આખું નેટવર્ક જાણે કે ચાલતું હોય એવું આપણને ફીલ થાય. આજે આપણે આંખથી જોઈ શકીએ છીએ, આંખથી જોઈ શકીએ છીએ જેમ કે કેમેરા, તો લાઈક એ આખા રેડિયેશન થી આપણું જીવનની અંદર બી આંખ આપણને કેમેરાની જેમ જ બધું આપણને વિઝ્યુઅલાઈઝ કરે છે. આંતરિક જ્યારે અંદરમાં આપણે અંદરમાં જેમ જેમ આપણે ઊંડા ઉતરતા જઈએ છીએ ત્યારે આપણને ઘણા જાતની વસ્તુઓ સમજાય છે. અંદરથી કોઈ બોલતું હોય એવું સમજવામાં આવે છે, કઈક સમજણ પડે છે કે કોઈક આપણને કઈક કહી રહ્યું છે. ધેટ મીન્સ એ આપણને અંદરનું જગત આપણને કઈક કહી રહ્યું છે, એ આપણને સમજાય છે, એ પણ આ રેડિયેશન દ્વારા જ સમજાય છે એવું આપણને ફીલ થાય છે. અને વેકમેટ એવું કઈક સમ ટેકનોલોજી કહેવામાં આવે છે એકોર્ડિંગ ટુ ભૌતિક જગત. જે આપણી ભૌતિક જગતની જે ટેકનોલોજી છે જે આપણા હાથની અંદર છે, જ્યારે એની સાથે હું એને કમ્પેર કરું છું ત્યારે મને એવું લાગે છે આપણા જીવનનું આખું જીવન જગત એ આખી નેટવર્ક ચાલી રહ્યું છે આપણી અંદર જ. જે તમે કહો છો એ એક્ઝેક્ટ બરાબર છે કે છ તત્વો આપણી અંદર કામ કરે છે, જેવી રીતે તત્વો બહાર કામ કરે છે. સાયન્સે આપણને અલગ અલગ માધ્યમ અલગ અલગ સાયન્ટિસ્ટ દ્વારા પ્રૂફ કરીને બતાવ્યું કે જયારે કે કેવળ જ્ઞાની એક જ હોઈ શકે છે, એવી એની સાથે સાથે બીજા હજારો કેવળ જ્ઞાન એટલે કે તીર્થકર હોઈ શકે, પણ એની સાથે કેવળ જ્ઞાન પામીને હજારો લોકો જઈ શકે છે. એવી રીતે આ ટેકનોલોજીને ખોજનાર એક જ વ્યક્તિ હોઈ શકે, પણ એની પાછળ હજારો લોકોનો ઉદ્ધાર થાય છે. જયારે આજે આપણા હાથમાં ડિજિટલ ટેકનોલોજી આવીને ઉભી છે, આખું રેડિયેશન કામ થાય. હવે આમાં આની અંદર જરા તમે વધારે કઈ ખુલાસો આપી શકો? ના, એટલે જે આ નેટવર્ક આપણું જીવનમાં કામ કરે એના ઉપર. એટલે આપણે આ ટેકનોલોજી ઉપર આપણને ખ્યાલ આવવો જોઈએ કે એક નાનું સરખું નેટવર્ક લાખો કરોડો માણસ સાથે આપણને એટેચ જેમ કરાવે છે, એવી રીતે આપણા કર્મનું નેટવર્ક પણ એવું છે કે આપણને લાખો કરોડો માણસો સાથે ના જે સંબંધો છે આખી લાઈફના એ સમય સમય આપણને ભેગા કરાવડાવે છે. એ સેમ કોન્સેપ્ટ છે એનો. ના, હા એ બરાબર, માણસો સાથે આપણને કોન્ટેક્ટ કરાવે છે એ તો આ સંસાર જગતમાં, પણ આ આખું જે ટેકનોલોજી જે આપણી અંદર કામ કરે છે, આપણે આજે કેવળ જ્ઞાન સુધી જવું છે, આપણે આધ્યાત્મિક માર્ગમાં ધર્મના માર્ગથી આપણે કેવળ જ્ઞાન સુધી બધાને પહોંચવું છે. આપણે કહે છે કે આને કેવળ જ્ઞાન થઈ શકે ને આને ન થઈ શકે, કેવળ જ્ઞાન તો બધાને થઈ શકે. આમ જોવા જઈએ તો કેવળ જ્ઞાન દુનિયાની એક એક વ્યક્તિને થઈ શકે. જો આ નેટવર્ક ટેકનોલોજી આપણી અંદરમાં જે ચાલી રહી છે એને જો સમજાય જાય, એને જો સમજી શકે, કારણ કે આધ્યાત્મિક માર્ગમાં જેમ જેમ આપણે આગળ વધીએ છીએ તો એકેન્દ્રિય જીવને જે ફીલ થાય એવું આપણે પંચેન્દ્રિય જીવમાં બી એકેન્દ્રિય જીવ જેવું જ ફીલ થાય. આપણે ડરી જઈએ, જરાક અવાજ સાંભળે તો આપણે ડરી જઈએ. એકેન્દ્રિય જીવના જેવા જેવા લક્ષણો હોય, બે ઇન્દ્રિય, ત્રણ ઇન્દ્રિય, ચાર ઇન્દ્રિય, પંચેન્દ્રિય, અને આપણે બૌદ્ધિક જગતના આ મનુષ્ય એટલો બધો બુદ્ધિશાળી છે કે એ બધાને પાર કરી દે કે ના અવાજ આવ્યો છે ને આવ્યો. એક વખત ખોજ કરે, એક વખત તો ડરી જાય, પણ બીજી વખત ખોજ કરે કે આ રાતના અવાજ આવ્યો છે ને આવ્યો, આ શું થયું, આ શા માટે થયું, એનો ઉપર ઘણો બધો વિચાર કરે. અને પહેલા તો ડરે કે આ શું થયું, કારણ કે આપણને જરી જે ટચ ની જે પેલી થિયરી છે આપણા શરીરની અંદર, તો આપણે જરા ચાદર બી આપણા શરીરને ટચ થાય રાતના તો આપણે ડરી જઈએ છીએ. તો આ બોડી આપણી ટેકનોલોજી છે કારણ કે આ બોડી એ મશીનરી છે. એ મશીનરી પ્રોપર ટેકનોલોજી ઉપર જ કામ કરે છે, અને એ ટેકનોલોજીમાં સહેજ પણ ફેરફાર થાય તો મશીનરી એનું રિએક્શન પણ આપે છે. એવી રીતે આ મન, આ વાણી, આ કાયા, આ બધી જ વસ્તુ જે છે એ ઇફેક્ટિવ છે, એટલે એને અસર થાય છે. એના થ્રુ માણસ ફીલ કરી શકે છે. હવે પ્રશ્ન એ થાય છે, કેપેસિટી, તમે તમારા મન, વચન, કાયા દ્વારા જે કઈ પણ ભોગવટો આવે છે એને તમે કઈ રીતે રિસીવ કરો છો? બીકોઝ ધીસ યોર માઇન્ડ, સ્પીચ એન્ડ બોડી ઇઝ અ મિકેનિકલ પાર્ટ.
એ મિકેનિકલ પાર્ટ એ કર્મના ભોગવટા માટેના રિસીવર છે. એ રિસીવરને તમારો પ્રતિષ્ઠિત આત્મા કઈ રીતે એને રિસીવ કરે છે પોતાના જ્ઞાન દર્શનથી, એના આધારે એનું સફરિંગ છે. સફરિંગ નો મતલબ થાય ભોગવટો. તો કે છે કે એવું કેમ બને છે? તો કે છે કે જે બીજ નાખ્યા હતા એ જ પ્રમાણે તમારા મન બુદ્ધિ ચિત્ત અહંકાર ડિસ્ચાર્જ રૂપે કામ કરવાના છે અને એનો ભોગવટો થઈ ગયો. પણ જે લાઈવ પ્રતિષ્ઠિત આત્મા છે એ આ મિકેનિકલ ભાગથી, અંતસ્કરણ અને બાહ્યકરણ બંને મિકેનિકલ છે, એ મિકેનિકલ ભાગથી કઈ રીતે મુક્ત રહી શકે છે એ ટેકનોલોજી જાણવી, એનું નામ સિક્સ ઇટર્નલ એલિમેન્ટ્સ. આ છ સનાતન તત્વોનું જો ટેકનોલોજી લાઈવ પ્રતિષ્ઠિત આત્મા જાણે, સમજે, ઉપયોગ કરે અને અનુભવી કરે, તો પછી આ જગતના મન વચન કાયાના બુદ્ધિચિત અહંકારના કોઈ પણ પ્રકારના ડિસ્ચાર્જ સંજોગોની અસર લાઈવ પ્રતિષ્ઠિત આત્માને ના થાય. એટલે કે એ પોતે બધા જ પ્રકારના વ્યવહારના સંજોગોમાં, ભોગવટાના સંજોગોમાં, કર્મોના સંજોગોમાં, જન્મ જીવન અને મૃત્યુના તમામ સંજોગોમાં પોતે અલિપ્ત અને મુક્ત રહી શકે. અને આ જ આધ્યાત્મની ઊંચાઈ છે, આ જ આધ્યાત્મની વિજ્ઞાનની ગ્રેટનેસ છે કે આધિ વ્યાધિ ઉપાધિમાં પણ તમને સમાધિ રહી શકે, કોઈ પણ જાતની ચિંતા ના થાય, ભવિષ્યની કોઈ ફિકર નહીં, દેહાધ્યાસ તમારો ખલાસ થઈ જાય, મન વચન કાયાથી મુક્તતાની તમને અનુભૂતિ થાય. પણ ક્યારે થાય? કે જયારે આ છ સનાતન તત્વો પરફેક્ટલી કઈ રીતે એનું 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 આપણા જીવનમાં અને જીવનની બધી અવસ્થામાં એનો રોલ શું છે એ જો સમજાય, તત્વ શું છે એ સમજાય, કુદરતનો કાનૂન શું છે એ સમજાય, એ કુદરતનો કાનૂન અવસ્થા ઉભી કરવામાં કઈ રીતે સહાયક થાય છે એ સમજાય, અને આપણા મન વચન કાયામાં પણ છ તત્વો સમાયેલા છે એ જો સમજાય, તો તમને બધું જ ખબર પડી જાય કે આ જગત આખું જે મિકેનિકલ અને ઓટો મોડથી ચાલે છે, હું પોતે ઓટો મોડથી મુક્ત, ચેતન, અવિનાશી અને તમામ પ્રકારની અનંત શક્તિ વાળો એવો શુદ્ધ આત્મા છું. તો આ જે ટેકનોલોજી છે એ ટેકનોલોજી બહુ મોટું કામ કરે, અને માટે ટેકનોલોજીનો મતલબ બે પ્રકારની ટેકનોલોજી, એક સ્થૂળ ટેકનોલોજી અને એક સૂક્ષ્મ ટેકનોલોજી. સાયન્ટિસ્ટો પહેલા સૂક્ષ્મ ટેકનોલોજી શોધે, એને કુદરતનો કાનૂન કહેવાય. જેમ H2O થી પાણી થાય એ કુદરતનો કાનૂન છે, અને પછી પાણી બનાવવા માટેના ઇન્સ્ટ્રુમેન્ટ બનાવે એ મિકેનિકલ કહેવાય. એવી રીતે આધ્યાત્મ માર્ગની અંદર તમે જેટલો કુદરતી કાનૂન સમજશો, છ તત્વોને સમજશો અને એના આધારે ઉભી થતી અવસ્થાઓ એ પણ કુદરતી રચના છે અને એ પણ છ તત્વથી સમાયેલી છે, અને એ અવસ્થાઓને ભોગવનારો મન વચન કાયા એ પણ છ તત્વથી બનેલા છે. આ જો વાત તમને સમજાશે તો તમને ખબર પડશે કે આ દુનિયાની અંદર કશું પ્રાપ્ત કરવાનું, ગુમાવવાનું તો રહેતું જ નથી. જે શરીર છે એને પણ આપણે ગુમાવી જ રહ્યા છે, એનું મૃત્યુ થઈ જ રહ્યું છે. તો કઈ પણ વસ્તુ આ જગતમાં જો ટેકનોલોજી થી વિચારે, છ તત્વોની ટેકનોલોજી થી, તો એને ખબર પડે કે આ જગતની અંદર આપણે તો શૂન્ય છીએ અને મૂળ સ્વરૂપે આપણે પોતે પૂર્ણ છીએ. પણ પૂર્ણ હોવા છતાં પૂર્ણતાની અનુભૂતિ થતી નથી, કારણ કે આપણે આખી જિંદગી શૂન્યની વેલ્યુ કરીએ છીએ. શૂન્ય, ઝીરો. ઝીરો એટલે તમે નથી, તમારું નથી અને તમે ભોગવતા નથી, એને તમે છો એવું માનો છો, તમારું છે એવું માનો છો અને તમે ભોગવો છો એવું માનો છો. બસ આ જ તો ટેકનોલોજીની આપણી નહીં સમજવાની ખામી છે, જેના કારણે રાગ દ્વેષ ઉભા થાય છે, જેના કારણે ક્રોધ માન માયલો ઉભા થાય છે, જેના કારણે કર્મ બંધાય છે અને જેના કારણે જન્મ મરણના ચક્કર ઉભા થાય છે. તો આ ટેકનોલોજી જ છે. એટલે પ્રકૃતિ આખી આપણે એક બાજુ કરી દીધી. આપણે આજે આ બધા અધ્યાત્મ સમજીએ છે શા માટે? આપણે એ જગ્યા પર પહોંચવું છે,
આત્મા સુધી પહોંચવું છે, આત્મા શું છે એ સમજવું છે. હવે જયારે જયારે આપણે આ રીતે ટેકનોલોજી દ્વારા જો સમજીએ છીએ ત્યારે બહુ ઈઝી થઈ જાય છે. જીવ પ્રકૃતિ મનુષ્ય પ્રકૃતિ નો ખાસ કરીને એ નેચર જ એવો છે કે આ બધું થવાનું, કામ ક્રોધ લોભ મોહ માયા આ બધું જ થવાનું, એને ઓટોમોડમાં થવાનું, ચાહે નહીં ભી કરવું હોય તો ભી એનું જે લઈને આવેલો છે એમ કે છે કે જે લઈને આવે છે એ થવાનું છે. તો આજે આવેલો માનવી, આજની દુનિયામાં આવેલો માનવી, ટેકનોલોજીની દુનિયામાં ફોર એક્ઝામ્પલ, આજે કેટલું બધું ડેવલપમેન્ટ લઈને જ આવેલો છે ને, ઘણું બધું ડેવલપમેન્ટ લઈને આવ્યો છે. આજે જો એ થોડુંક વિચારે છે તો એને સમજણ પડે છે અને અંદરથી એને જવાબ મળે ભી છે કે યસ ધીસ ઇઝ ધીસ. પણ એ ટેકનોલોજી, જેમ કે મને સાયન્સ ઉપર બહુ ખબર નથી, પણ જ્યારે એવા વર્ડ્સ કઈ કઈ તરત નોટ ડાઉન કરું છું અને ટેકનો એને સાયન્સ સાથે ટેલી કરું છું તો એક્ઝેક્ટ ટેલી થતું એવું લાગે છે કે યસ વોટ ઇઝ ધીસ, આ હું આપણી અંદર જ ચાલી રહ્યું છે. એ બહુ સમજાય છે. મેં ચોખ્ખું કીધેલું છે, માટે એમ કહેવાય છે કે તમે જે કહો છો રાઈટ છે. ના, દુનિયાના તમામ સાયન્ટિસ્ટો પાંચ તત્વને એક્સેપ્ટ કરે છે. એ પાંચે પાંચ તત્વો આધ્યાત્મ વિજ્ઞાન પણ એક્સેપ્ટ કરે છે. એટલે ધેર ઇઝ નો ડિફરન્સ બિટવીન ધ ભૌતિક સાયન્સ અને સ્પિરિચ્યુઅલ સાયન્સ. યસ, હા બરાબર છે. પણ સ્પિરિચ્યુઅલ સાયન્સ પ્લસ આત્માને માને છે, જે ભૌતિક વિજ્ઞાનીઓ નથી માનતા. હા બરાબર. એટલે બાહ્ય ટેકનોલોજીમાં આધ્યાત્મમાં અને ભૌતિકમાં કોઈ ફેર નથી. જેને આપણે બરાબર છે. એટલે બસ મને અહીંયા સુધી આવું સમજાયું ઘણું બધું, અને જે હું અનુભવ કરી રહી છું થોડો થોડો એની અંદર માં, તો બહુ એવું લાગે છે કે કેવળ જ્ઞાન, જે ત્રિકાળ જ્ઞાન જેને કહી શકીએ છીએ આપણે, તો આજ આપણી અત્યારની દુનિયામાં ભી થઈ શકે, આપણી અત્યારની દુનિયામાં ભી થઈ શકે જો ટેકનોલોજી દ્વારા આપણે પહોંચીએ તો, સમજીને એનો નેટવર્ક આપણને ત્યાં સુધી પહોંચાડી દે. તો હું એમ વિચારું કે થોડુંક આમાં હજી અધ્યયન કરવાની વધારે જરૂરત છે કે જે આત્મિક ટેકનોલોજી, આત્મા જે પ્યોર, જે કૃષ્ણ ભગવાને કીધું કે એ જ હું છું. આજે જો કૃષ્ણ ભગવાન આજે આવીને અહીંયા આવીને કે તો એમ કે ને કે આ ટેકનોલોજી ભી હું જ છું, એમ જ કે ને. આજે આ નેટવર્ક બધું ચાલી રહ્યું છે, તે દિવસે કૃષ્ણ ભગવાન કદાચ આ નેટવર્ક ની નહીં ખબર હોય. જે અત્યારે ઓકે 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 જય બીજાને ચાન્સ આપો પછી પાછો. જયમીનભાઈ મુંબઈ. જય સચિદાનંદ. જય સચિદાનંદ સ્વામી. જય સચિદાનંદ. અમારા અહોભાગ્ય છે કે તમારી જેવા જ્ઞાની પુરુષના અમને પરોક્ષ આવી રીતના સત્સંગ કરવાનો મોકો મળ્યો, અને હું આ લોકડાઉન પછીથી તમારા બધા સત્સંગ સાંભળવાનું કામ ચાલુ કર્યું છે મેં, અને ખૂબ ખૂબ મને આનંદ આવે છે તમારા જે બધા સત્સંગ સાંભળું છું. હવે આમાં મારી ખાલી એક કહેવાય ને કે ઓલું છે કે તમારા સત્સંગમાં જો પોસિબલ હોય તો તમે જે બધું બોલો છો એ સ્ટેપ વાઇઝ, કે નવા લોકો જે જોઈન્ટ થતા હોય આમાં, કે ભાઈ એને ભાઈ આ પાર્ટ વન પાર્ટ ટુ એવી રીતના હોય ને તો એ લોકોને બહુ ઇઝી પડે. અમુક સત્સંગ બધા યુટ્યુબમાં મેં કાઢીએ છીએ ગોતીને, પણ ક્યારેક એમાં એવા બધા ઓલું ડિસ્કસ થતું હોય કે જે કઈ સમજ જ ન પડે. સમજી ગયો. એટલે આવું જો કઈ પોસિબલ થતું હોય તો એ આ નવા લોકો માટે બહુ હેલ્પફુલ થશે. હા, એટલે છે ને આપણા YouTube ની અંદર અને આપણી વેબસાઈટમાં ન્યુ વ્યુઅર્સ માટેનો સત્સંગ છે જ, બધા 20-25 સત્સંગો છે. બરોબર. ન્યુ વ્યુઅર્સ. બરોબર. એ તમે સાંભળશો તો એમાં બધું બેઝિક વસ્તુ છે. નવી વ્યક્તિઓ સાથે જ વાત કરી છે સ્વામી, કે તમે જે આ બધું કયો છો લો ઓફ ને અને સિદ્ધાંત ઉપર આધારિત હોય, અને તે સિદ્ધાંત કુદરતના કાનૂન ઉપર આધારિત હોય, એટલે લોકોને ઈઝી ટુ ડાયજેસ્ટ થાય. બરોબર. આજે ધર્મની વાત યંગ જનરેશન ને કેમ નથી પસંદ પડતી? કારણ કે એની અંદર કોઈ લોજિક નથી. બરોબર. માત્ર શ્રદ્ધા છે. બરોબર. જ્યારે મૂળ પુરુષો જે પણ થઈ ગયા, તીર્થંકર થઈ ગયા, વાસુદેવ થઈ ગયા,
એવા અનેક મહાન પુરુષો થઈ ગયા. એ લોકોએ માત્ર પ્રેક્ટિકલ વાત કરી, લોજિકલ વાત કરી, સૈદ્ધાંતિક વાત કરી કે જેથી લોકો એને સમજી શકે અને બ્લાઇન્ડલી અને મિકેનિકલ ફોલો ના કરે. બરોબર. આત્મવિશ્વાસ સાથે વધે. આજે ધર્મ તમે કોઈ પણ ધર્મને ફોલો કરો એટલે પહેલા જ તમને સરેન્ડર થવું પડે તમારે. બરોબર છે. પહેલું ભગવાનને સરેન્ડર થવાનું, પછી ગુરુને થવાનું, પછી સંસ્થાને થવાનું અને પછી રિચ્યુઅલ્સને થવાનું. બરોબર. અને આમાં કોઈ જગ્યાએ કાચા પડ્યા તો તમારું આઈ બન્યું. બરોબર. આટલું સરેન્ડર થયા પછી. બરોબર છે. વિજ્ઞાનમાં તમારે કોઈ કોઈ પણ જગ્યાએ સરેન્ડર નહીં, ભગવાનને પણ સરેન્ડર નહીં થવાનું, ગુરુને નહીં થવાનું, સંસ્થાને નહીં થવાનું, ને રિચ્યુઅલ્સને નહીં થવાનું. બરોબર. તમે પોતે જ પરમાત્મા છો, ફક્ત અનુભૂતિ બાકી છે. માટે આપણે આત્મા કીધું અત્યારે. અત્યારે તમે શુદ્ધાત્મા છો, અનુભૂતિ થશે એટલે તમે જ પરમાત્મા છો. ને શુદ્ધાત્મામાંથી પરમાત્મા થવા માટે વચ્ચે નડે છે માત્ર અજ્ઞાન. બરોબર. આ અજ્ઞાન નો નાશ કરવા માટે વિજ્ઞાન જોઈએ કે જે સનાતન સત્ય ઉપર આધારિત હોય, કુદરતના કાનૂન ઉપર આધારિત હોય, કે જીવ માટે એક જ સરખું લાગુ પડતું હોય. આ જો વાત સમજાય તો કાયમી અજ્ઞાન નો ઉકેલ આવે. બરોબર. હવે તમારે અજ્ઞાન છે તમારું ભારે ભાર, અને પછી હું કહું કે માળા ગણો, એનાથી અજ્ઞાન જશે? નહીં જાય. હું કહું પૂજા કરો, અજ્ઞાન જશે? નહીં જાય. હું કહું આરતી કરો તો અજ્ઞાન જશે? નહીં. હું કહું ભગવાનની રોજ પૂજા કરો, અજ્ઞાન કેવી રીતે જશે? સાચો રસ્તો અને માર્ગદર્શન મળશે તો જ. એટલા માટે, અને પછી કેવું માર્ગદર્શન જોઈએ કે જે કુદરતના કાનૂન ઉપર આધારિત હોય, કોઈ વ્યક્તિ ઉપર આધારિત ના હોય, ધર્મ સંપ્રદાય વ્યક્તિ ઉપર, સનાતન સત્ય હોય, સનાતન સત્ય હોય, જે બધા ના માને તોય લાગુ પડે. બરોબર. બરોબર છે. અને અત્યાર સુધી એટલે આ વિજ્ઞાન આપણે જે કહીએ છીએ ને, એ યુનિવર્સલ ટ્રુથ સાયન્સ છે. બરોબર છે. જે દુનિયાનો સાયન્ટિસ્ટ પણ એક્સેપ્ટ કરે. બરોબર. કારણ કે એ જે પાંચ તત્વોની વાત કરે છે, એ જ પાંચ તત્વોની વાત આપણે કરીએ છીએ. બરોબર છે. પ્લસ આપણે આત્માની વાત કરીએ છીએ. બરોબર. એટલે આ જગતના સનાતન સત્યમાં લૌકિક જગતના લોકો જે માને છે સનાતન સત્ય, સાયન્ટિસ્ટો અને આધ્યાત્મિક જગતના માને છે, એ બંનેનું સમન્વય એની અંદર છે. બરોબર છે. બરોબર છે. એટલા માટે બધા પ્રશ્નોનો અહીંયા આગળ કાયમી ઉકેલ મળે છે. કેવો મળે છે? કાયમી. પહેલું વિજ્ઞાન સમજાય એટલે તમે ચિંતા મુક્ત થઈ જાઓ, મારે કરવા ના પડે. સાચી વાત છે. સાચી સમજણ મળી જાય ને. બરોબર છે. પછી આધ્યાત્મ વિજ્ઞાનની મોટામાં મોટી કન્ડિશન સરેન્ડર નહીં થવાનું, સમર્થ થવાનું, અને પોતાનું શાશ્વત સ્વરૂપ, શાશ્વત સુખ અને પોતાનું શાશ્વત સામર્થ્ય એને ખુલ્લું કરવાનું છે. મેળવવાનું નથી બહારથી આપણે કોઈની પાસેથી. બરોબર. એટલે આત્મવિશ્વાસ સાથે જીવવાનું છે, ખુમારીથી જીવવાનું છે આત્માની. બરોબર. લાચારીથી જીવવાનું નથી, સરેન્ડર થઈ, હેન્ડીકેપ થઈ જીવવાનું નથી આપણે. બરોબર. કોઈ પણ વસ્તુ ઉપર આધારિત થઈ જીવવાનું નથી. બરોબર. પોતે પોતાના સ્વરૂપનો આધાર એ છેલ્લો આધાર છે, અને બાકીના પાંચ તત્વોથી ચાલતી આ દુનિયાની અવસ્થાઓ કે જે કુદરતી રચના છે એને જોયા કરો. બરોબર. નથી કશું મેળવવાનું, નથી કશું ત્યાગ કરવાનું, નથી કોઈ ક્રિયાકાંડ. બરોબર છે. નથી કોઈ ભીખ, નથી કોઈ ભય. બરોબર છે. અને તમારા જે આ સત્સંગ સાંભળ્યા પછી કે એટલું બધું ઈઝી તમે બધી લેંગ્વેજમાં કહો છો કે બધું કહેવાય ને કે ગળાની નીચે ઓલા શીરાની જેમ ઉતરી જાય છે. અને અત્યાર સુધી જે ધર્મ દિમાગમાં એક બંધાયેલો એવો હતો કે ભાઈ આપણે તો આ કઈ વાંચ્યું નથી તો આપણને કેમ આ બધો ધર્મ ઉતરશે, પણ હવે જે તમારું સનાતન જે લો ઓફ નેચર સમજીએ છીએ પછી આની આની ઉપર કઈ વસ્તુ છે જ નહીં એવું એવું ભાસે છે. બરાબર છે. આ તો છેલ્લામાં છેલ્લું આ સાયન્સ છે, એનાથી ઉપર કશું ના હોય. બરોબર છે. અને સ્વામીજી હજી એક વાત કે અમુક વસ્તુ આપણને ખબર હોય છે કે આ ન કરાય,
પણ એ આપણાથી થઈ જાય છે, જે આપણું મન છે ચંચળ છે. હવે એ મનને આપણે કંટ્રોલ કરવા માટે શું કરવું? એટલે આપણે સત્સંગમાં કહીએ છીએ કે મન વચન કાયાને કંટ્રોલ કરવાનું નથી, કારણ કે મન વચન કાયા આપણે છે નહીં. બરોબર. મન વચન કાયા એ કુદરતી રચના છે, અને મન વચન કાયાની અવસ્થા એ પણ કુદરતી રચના છે. અને આપણે મન વચન કાયાથી મુક્ત, ચેતન, અવિનાશી અને અનંત તમામ પ્રકારની અનંત શક્તિઓ વાળા એવા શુદ્ધાત્મા છે. આપણું કામ મન વચન કાયા ને તેની અવસ્થાઓથી મુક્ત રહેવાનું છે. આપણું કામ મન વચન કાયા થવાનું નથી, મન વચન કાયાને બદલવાનું નથી, મન વચન કાયાને સુધારવાનું નથી, અને મન વચન કાયામાં ઊંડા ઉતરવાનું નથી. બરોબર. કારણ કે એ આપણે નથી, આપણે ચલાવતા પણ નથી. બરોબર. માટે આપણે ઊંડા ઉતરવા, આપણે નથી ને આપણે ચલાવતા નથી, પછી આપણે જવાબદાર કેવી રીતે હોઈએ? બરોબર છે. મન વચન કાયા હોઉં તોય જવાબદાર હોઉં, અથવા તો હું મન વચન કાયા ચલાવતો હોઉં તોય જવાબદાર હોઉં, પણ હું તો મન વચન કાયા પણ નથી, ચલાવનારો પણ નથી. મન વચન કાયા પણ કુદરતે આપ્યા છે કર્મ ભોગવવા માટે, ચલાવે પણ કુદરત છે. અને કર્મ ગયા અવતાર ના છે તે પ્રમાણે ચલાવે છે. આ અવતાર માં તો આ જે મન વચન કાયા ચાલે છે એમાં મારી પાસે મન વચન કાયા પાસે ફ્રીડમ છે જ નહીં. બરોબર છે. મા બાપ પણ મળે છે, નો ચોઈસ. ભાઈ બહેન મળે, નો ચોઈસ. જન્મતાની સાથે ઘર મળે, કોઈ પસંદગી નહીં. ધર્મ મળે, કોઈ પસંદગી નહીં. હવા પાણી ખોરાક કુદરત આપે છે, કોઈ પસંદગી નહીં. બરોબર. છેલ્લે શ્વાસ બંધ પણ કુદરત કરે છે, કોઈ પસંદગી નથી આપણી. સાચી વાત છે. અને રોજ હવારે ઉઠીએ ને રાતે ઊંઘી જઈએ ત્યાં સુધી જે જે સંજોગ આવે છે આપણને ખબર નથી. બરોબર. બધા સંજોગ કુદરત આપે છે, એમાં આપણે શું કરી શકવાના હતા? કઈ નહીં. માટે કીધું કે પ્રકૃતિને સુધારવી એ ધર્મનો માર્ગ છે, સામાજિક માર્ગ છે. આધ્યાત્મ એટલે પ્રકૃતિથી મુક્ત રહેવાનું, કારણ કે મુક્ત છીએ. બરોબર છે. એટલે મુક્ત નથી રહેવા, મુક્ત નથી રહેવાતું એટલે ત્યાં આપણે ઓલા મિક્સ થઈ જાય છે પ્રકૃતિ સાથે, એવું થયું ને? હજુ આપણે આ સ્પિરિચ્યુઅલ સાયન્સ ને સૈદ્ધાંતિક રીતે યથાર્થ સમજી શક્યા નથી, અને જો સમજી શક્યા હોય તો સંજોગોમાં દ્રષ્ટિથી એનો યથાર્થ ઉપયોગ કરી શક્યા નથી. બરોબર. સાચી વાત. બરોબર છે. બીજી કોઈ ક્રિયાકાંડ કરવાની નથી. બરોબર છે. બરોબર. જય સચ્ચિદાનંદ સ્વામી, કોટી કોટી વંદન તમને. જય સચ્ચિદાનંદ. અને તમે ગ્રુપમાં જોડાયા છો આપણા આધ્યાત્મ વિજ્ઞાન ગ્રુપમાં? હા, જોડાયેલો છું સ્વામી. ઓકે. બસ એટલે તમે વર્ષ પછી તો આપણને સ્કૂલમાં એડમિશન આપે છે. બરોબર. અને ગ્રેજ્યુએટ થયા પછી આપણને કમાણી થવાની શરૂઆત થાય છે, ત્યાં સુધી બધું એક્સપેન્સિસ કરવાનું છે. બરોબર છે. અને અહીંયા સાંભળવામાં થાકી જઈએ છીએ આપણે. બરોબર છે. આપણે જેમ બિગિનિંગ માં કીધું કે એમનો મેઇન મોટિવ આનો હતો, સમાજ માંથી ધર્મ અને અધર્મ, એટલે અધર્મ ઉપર ધર્મ નો વિજય. એટલે એક એક્ઝામ્પલ એમને સેટ કરવું હતું સમાજમાં, અને એમને માટે, એને માટે એમણે આખું પોતાનું જીવન એમાં કાઢી નાખ્યું. એ પોતે જ્ઞાની પણ હતા, એમની પાસે દ્રષ્ટિ પણ હતી, પણ એમને માટે તો એ લઈને જ આવ્યા હશે ને, આમ ડિસ્ચાર્જ એટલું લઈને આવ્યા હશે. બરાબર છે. બરાબર છે. હા, એટલે. અને બીજું એ પણ પૂછ્યું હતું કે આ જે કૌરવ ને પાંડવો નું જે થયું એ પણ પૂર્વ ના હિસાબે થયો છે સ્વામીજી? એ લોકો નો પૂર્વ નો હિસાબ બધું ના હિસાબ પૂર્વ નો છે. આપણે માંથી સાર શું કાઢવાનો છે કે જ્ઞાન હોય અને સામાજિક જીવન આવવું હોય તો બંને પેરેલલ જીવી શકાય છે, એમાં જ્ઞાન ખસી જતું નથી. એટલે કહેવાનો મતલબ જ્ઞાન તમને કાયરતા શીખવાડે છે એવો મેસેજ કૃષ્ણ ભગવાને નથી આપ્યો, એમ કહું છું. હા,
આપણે એમાંથી સાર શું કાઢવો છે કે આપણું જે લાઈફ છે એ લાઈફ રામાયણ સ્વરૂપે ઘરમાં છે અને મહાભારત સ્વરૂપે દુનિયામાં સમાજમાં પણ છે, અને બંનેમાંથી આપણે વિજય મેળવીને આગળ વધવાનું છે. પણ એ વિજય એટલે શું? વિજય એટલે આપણો આત્મવિશ્વાસ અને આપણી આધ્યાત્મિક ખુમારી, કે જે બધા સંજોગો જે છે એ સમય સમય આવે અને ખરી પડશે પણ તમને કોઈ અસર નહીં કરે, એવો આત્મવિશ્વાસ જગાવે, એવી ખુમારી પ્રગટાવે, એના માટે આ વિજ્ઞાન છે. એટલે આ વિજ્ઞાન તમને પહેલેથી કીધું કે આ વિજ્ઞાન તમને નિર્ભય બનાવે છે, નિસંક બનાવે છે, એ તમને હેન્ડીકેપ નથી બનાવતું. બરાબર છે. ભગવાને પણ આ જ કીધેલું, સરેન્ડર થવાની જરૂર નથી. સમજાય છે ને? પોતે પોતાની જે વાસ્તવિકતા છે, જે પોતાનો હક છે, જે પોતાની નેસેસિટી છે, એના માટે સંઘર્ષ કરવો પડે તો કશો વાંધો નહીં, એ હું દ્વેષથી નથી કરવા માંગતો. મારે જીવન જીવવા માટેની જરૂરિયાત છે. હા, એટલે આપણે આપણે એ રાખવાનું કે આપણી બેટલ હોય એ આપણે ચાલુ રાખવાની, પણ આપણે દ્રષ્ટિ આની રાખવાની આપણે. હા, આત્મવિશ્વાસ સાથે. કૃષ્ણ ભગવાને છેલ્લે કીધું કે કરું, દુર્યોધન ને કીધું આ પાંચ પાંડવો ને તું પાંચ ગામ આપી દે તોય આપણે યુદ્ધ નથી કરવું. એટલીસ્ટ ધે કેન સર્વાઈવ. બરોબર છે. પણ એ ના પાડી દીધી. એટલે એઝ અ ક્ષત્રિય અને એઝ અ રાજકુમાર એ લોકોની લાઈફ જ એના માટે હોય કે જે રૂલ એવું જ કરે. પાંચ ગામ પણ તમે ના આપો તો શું થાય? એના સ્ટેટસ ની વાત છે. આપણે બરોબર મારી વાત સમજાય છે? શું કહું છું? સમજાય સ્વામીજી. આજે રાજ પરંપરા ચાલતી હોય આપણે હિન્દુસ્તાનની અંદર, અને રાજાનો દીકરો હોય, એ રાજાના બે દીકરા હોય, એમાંથી એકને ગાદી આપે તો બીજાને કઈક નાનું ગામું, નાનું નાનું અર્થો એરિયા પણ આપો, પણ રૂલ કરવા માટે, કારણ કે એ એની પ્રકૃતિ લઈને આવ્યો છે. સમજાય છે? કારણ કે એ રાજાના ઘેર જન્મેલો છે, એટલે જન્મતાની સાથે જ રાજા છે. બરોબર. એવી રીતે આપણે બધા પણ આ વિશ્વની અંદર જે જન્મ્યા છીએ એ બધા રાજા તરીકે જ જન્મ્યા છે. આપણે બધા રાજાના રાજકુમારો જ છે, રાજકુમારીઓનો રાજકુમાર જ છીએ આપણે બધા. અને આપણે એ રીતે જ આત્મવિશ્વાસ સાથે જીવવાનું છે. આ જગતની અંદર ભીખ અને ભયથી નથી જીવવાનું. આ જગતમાંથી હું કોઈની પાસે કશું લેતો નથી. કોઈની પાસે છે શું તો મને આપવાના છે? જેની પાસે જે છે એ કુદરતનું છે, અને મારે તો જીવન જીવવા માટે જોઈએ છે, મારે સંગ્રહ કરવા માટે નથી જોઈતો. એટલા માટે આત્મવિશ્વાસ સાથે જીવવાનું છે, ડરવું નથી. હા, કોઈ દિવસ દાનતખોરી નહીં રાખવાની. કોઈનું લઈ લેવું, કોઈનું પડાઈ લેવું, ઝૂંટવી લેવું, કોઈને ચીટિંગ કરવું, વધારે બુદ્ધિથી ઓછી બુદ્ધિ વાળાને છેતરવા, આવું નહીં કરવું જોઈએ. એ બીજી બાજુ મન વચન કાંઈ લૌકિક વ્યવહાર છે, કોઈ જગ્યાએ ગભરાવાની જરૂર નથી. જે કઈ હશે એ બધા સંજોગો શક્તિ લઈને આવવાના છે. મારે મારો આત્મવિશ્વાસ અને કોન્ફિડન્સ ગુમાવવો નથી. મારે ક્યારે ડિપ્રેસ થવું નથી. મારે ક્યારે બોજા વાળું જીવન જીવવું નથી. જે હશે તે શ્વાસોશ્વાસ થી જીવન જીવાય છે. સફળતા મળે, નિષ્ફળતા મળે, પણ મારો આત્મવિશ્વાસ ક્યારે ખલાસ થવો જોઈએ. જય શ્રી સચિદાનંદ. જય સચિદાનંદ. જય સચિદાનંદ સ્વામીજી. હેપી જન્માષ્ટમી. જય સચિદાનંદ. સમજવા માટે પૂછું છું કે કવિરાજ નું પદ છે, કાનુડો બંસી છેડે રે, સુણે છે આખું બ્રહ્માંડ, અમારા કર્મ થયા કુંઠિત,
ત્યાં થયા કૃષ્ણ ભગવાન. અને બીજું દાદાનું કોટ છે કે પોતાનો આત્મા એ કૃષ્ણ છે એમ સમજાય, એની ઓળખાણ થાય, તો જ સ્વધર્મ પડાય. એટલે આત્મધર્મ તે સ્વધર્મ છે અને સ્વ એ જ કૃષ્ણ છે. જે કર્મો ને ક્રુશ કરે એનું નામ કૃષ્ણ, અને જે કર્મોમાં લપટાઈ જાય એ બધા કંસ. કૃષ્ણ ને ક્રુશ કરે તે કૃષ્ણ છે, એટલે ક્રુશ કરવા એટલે ખલાસ કરી નાખવા. એને એ કર્મો પોતે કેવા છે? કર્મો પોતે નપુસંક છે. આપણે પુરુષ છીએ, કર્મ કેવી રીતે પુરુષ હોય શકે? શાશ્વત આપણે છે, ચેતન આપણે છે, ને પેલું તો મિકેનિકલ પાર્ટ છે. બોડી પણ મિકેનિકલ છે, સંજોગો પણ મિકેનિકલ છે. આપણે ચેતન છે, આપણે શાશ્વત છે, તો આપણને સંજોગોની અસર કેમ થાય? પણ આપણે સંજોગોની અસર એટલા માટે થઈ છે કારણ કે આપણે સંજોગોની વેલ્યુ કરતા થઈ ગયા. સત્તા સંપત્તિ સંબંધ અને સાધનોની વેલ્યુ કરતા થઈ ગયા, અને માટે એ સંજોગો આપણા ઉપર પછી હાવી થઈ ગયા. જે સંજોગો, જે શરીર ને સંજોગો આપણા હિસાબો પૂરા કરવા માટે હતું, એની જગ્યાએ આપણે એના ઉપર ડિપેન્ડન્ટ થઈ ગયા. કે આ શરીર નું મરણ થશે તો શું થશે, આ સંપત્તિ ઓછી થઈ જશે શું થશે, મારા દીકરા વહુ દીકરો છોકરા જમાઈ હસબન્ડ વાઈફ કાલ ઉઠી નહીં હોય તો મારું શું થશે? કુદરત કે છે આખો આ દેહ જ છોડવાનો છે, પછી તને શેની ચિંતા છે? તું દેહ નથી, એનાથી જ મુક્ત થવાનું છે. પછી કોણ કોણ જાય એની ચિંતા શું કામ કરે છે? તારે તારા દેહ થી જ મુક્ત થવાનું છે, તારા પરમાત્માને અનુભવ કરવો હોય તો. પછી કોણ જાય એની ચિંતા શું કામ કરે છે? ના વ્યક્તિ ની કર, ના સંપત્તિ ની કર, ના સાધનો ની કર, ના સત્તા ની કર. એ આયા છે જ જવા માટે, હિસાબ પૂરા કરવા માટે તને મળ્યા છે. તારા છે નહીં અને થવાના નથી. વ્યક્તિ પણ થવાની નથી અને વસ્તુ એ થવાની નથી અને અવસ્થા એ થવાની નથી. એ જવા માટે જ આવ્યું છે, પણ તું એને વળગીશ ત્યાં સુધી તને અસર કરશે, અને તું મુક્ત રહીશ તે તું આઈને ચાલ્યા જવાના છે. હવે કાનુડો બંસી છોડે રે સુને છે આખું એ બ્રહ્માંડ. એ બંસી છોડે છે સુને આખું બ્રહ્માંડ. એ બ્રહ્માંડ શું સુને છે? હું નિશ્ચય નિર્ણયથી કેવળ શુદ્ધાત્મા છું, આ જ બંસી નો સુર છે. અને આખું બ્રહ્માંડ સાંભળે છે. આખું બ્રહ્માંડ એટલે શું? આ મન વચન કાય તમારું બ્રહ્માંડ છે. અને અને જ્યારે તમે ત્યાં થયા, કૃષ્ણ ભગવાન ક્યારે થવાય છે? જ્યારે તમારા કર્મ ક્રુશ કરી શક્યા તો તમે કૃષ્ણ જ છો, બીજું કશું કરવાનું નથી. અને ક્રુશ કરવા એટલે શું? ક્રુશ એટલે બીજું કરવાનું નથી. ક્રુશ એટલે તમે જો એની સાથે જોડાશો નહીં તો કર્મો તો આઈને જવાબ જતા રહેવાના છે. તમારે ક્યાં કશું કર, ધક્કો ક્યાં મારવાનો છે? છે જ કુદરતી રચના. એટેચ થાવ છું ત્યાં તો ઉપાધિ છે, બાકી કોઈ ઉપાધિ નથી. અને આ વિજ્ઞાન ચોખ્ખું જ કે છે મન વચન કાયાની અવસ્થા માત્ર કુદરતી રચના છે. અને જ્ઞાની પુરુષ દાદા ભગવાને પણ કીધું છે જેનો કોઈ બાપો રચના નથી, અને એ જ વ્યવસ્થિત છે. પણ આપણને જ્યાં સુધી હું કરું છું તે કરે છે તેવું કરે છે, એ જ્યાં સુધી જીવતી દ્રષ્ટિમાં રહેલું છે ત્યાં સુધી અસર કરશે આપણને. મારું છે, તારું છે, તેવોનું છે, એ જીવતી દ્રષ્ટિમાં લાઈવ પ્રતિષ્ઠિત આત્મામાં છે ત્યાં સુધી આપણને અસર કરશે. અને એ જ અજ્ઞાન કાઢવું, એનું નામ આધ્યાત્મિક પુરુષાર્થ. જી, એ સાચી જન્માષ્ટમી, એ જ સાચી જન્માષ્ટમી. જન્માષ્ટમી નો બીજો અર્થ મેં વર્ષો પહેલા બહુ કર્યો, જૈન સમાજમાં જન્માષ્ટમી નો મેં અર્થ કર્યો હતો કે જન્મ અષ્ટમી. અષ્ટમી એટલે આઠ. જે જન્મ દ્વારા આઠે આઠ કર્મ નો ક્ષય થઈને મોક્ષે જવું એનું નામ સાચી જન્માષ્ટમી. આઠ કર્મ એટલે ઘાતી અઘાતી ના ચાર ચાર, ઘાતી અઘાતી બે, ઘાતી ઘાતી ચાર કર્મો, અઘાતી કર્મો. જે અઘાતી ને ઘાતી કર્મો નાશ કરીને મોક્ષે જવું એ જ મારી સાચી જન્માષ્ટમી. એટલે કૃષ્ણ ભગવાન જે પોતે સ્વધર્મ માં રહેલા, આત્મધર્મ માં રહેલા, એટલે પોતે કૃષ્ણ ભગવાન. અને એવી જ આપણે આપણો આત્માની સમજણ મને કરતો, પોતે પોતાનો સ્વધર્મ પાડીએ તો એ જ પોતે મહાવીર છે, એ જ પોતે તીર્થંકર છે, એ જ પોતે કૃષ્ણ છે. અને સાચી જ બરાબર છે. એક્ઝેક્ટલી એક્ઝેક્ટલી. એટલે તો મેં કીધું કે રામ કૃષ્ણ મહાવીર આપણે જ છીએ જો આપણે આપણા સ્વ સ્વરૂપને ઓળખી શકીએ તો.
બાકી બહારના રામકૃષ્ણ મહાવીર એ તો હિસ્ટોરિકલ છે ને ફિઝિકલ હતા અને કુદરતી કાનૂન ને અધીન હતા, પણ એની અંદર જે જ્ઞાન દર્શન હતું, એની અંદર જે અનુભૂતિ હતી, એની અંદર જે આત્મવિશ્વાસ હતો, એ આપણા બધા માટે ઇમ્પોર્ટન્ટ છે. અને આ તીર્થંકર ભગવાન ની આપણે મૂર્તિના દર્શન કરીએ શ્રીમંદર સ્વામીના, તો હાથ પગ વાળી દાદા કે છે બેસી ગયા છે પોતાના સ્વધર્મમાં. કારણ આ બધું તમે હવે કહો સિદ્ધાંતો પ્રમાણે કે સમજી ગયા કે આ કુદરતી રચના છે, કસે હાથ નાખવા જેવો નથી, કુદરત જ ચલાવી રહ્યું છે. જ્યાં કોઈ પણ જાતની ભીક ભય અને એ નથી રહેતું, જો પોતે પોતાની સ્વધર્મ ની ખુમારી થી જીવી શકે છે. આપણે માં બે વસ્તુ કહું છું, આ જે કુદરતી રચના છે ને, એ કુદરતી રચના સમજવાનું એટલું બધું સામાન્ય વ્યક્તિઓ માટે ટફ થઈ જાય છે, ડેફિનેશન થી સમજી જાય છે. એક્ચ્યુઅલી એક્ચ્યુઅલ પ્રેક્ટિકલ માં ફેલ કેમ થાય છે ખબર છે? કેમ? આને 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 ગુનો કર્યો ને જેવો ફાઇલ નંબર એક, તરત જ તૂટી પડશે. કેમ આવું કર્યું તે? એટલે તું ફાઇલ નંબર એક છું, તું એને ચલાવે છે, તો કે ના, તો પછી શું કામ આટલી ઉપાધિ કરે છે? હવે એમાં જાગૃતિની કમી હોય છે. એ તો હું કહું છું, એ હમણાં એક ભાઈએ મને પ્રશ્ન પૂછેલો કે પુસ્તકનું ટાઇટલ હતું નિજ દોષ દર્શન થી નિર્દોષ, પુસ્તક છે એનું ટાઇટલ છે. એટલે મને એ પુસ્તકના આધારે એ ભાઈએ મારી સાથે ડિસ્કશન કર્યું સત્સંગમાં કે સ્વામીજી, જ્યાં સુધી પોતાને પોતાના દોષ દેખાય નહીં ત્યાં સુધી આલોચના પ્રતિક્રમણ થાય નહીં, અને ત્યાં સુધી મોક્ષે જવાય નહીં. તો તમે પ્રતિક્રમણને પુરુષાર્થ તરીકે કેમ મૂકતા નથી? તમે પ્રતિક્રમણને એક્સેપ્ટ કરો છો, પ્રતિક્રમણને ઉદય કર્મ તરીકે એક્સેપ્ટ કરો છો, પુરુષાર્થ તરીકે એક્સેપ્ટ કરતા નથી. તો નિજ દોષ દર્શન થી સ્વદર્શન, આ વાત બરાબર નથી. તારે મેં કીધું નિજ દોષ દર્શન થી સ્વદર્શન ના થાય, પણ નિજ દોષ દર્શન થી પાપોનું પ્રાયશ્ચિત થાય અને પાપોનું ભોગવટ નહીં આવે, પણ સ્વદર્શન નહીં થાય. જી, તો મને કે કેમ નહીં થાય? મેં કોઈ એક એક જ સિદ્ધાંતમાં ધ્યાનમાં રાખજો, મન વચન કાયાની અવસ્થા માત્ર કુદરતી રચના છે, એ બીજાના ને તમારા નહીં બોલતા નથી. જી, બરાબર. તમારા મનોચન કયા ગુનેગાર અને બીજાના નિર્દોષ, આને સિદ્ધાંત કહેવાય? ના કહેવાય. એટલે મોક્ષે જવું હોય તો સિદ્ધાંત સમજવો પડશે, અને પુણ્ય કમાવવું હોય અને પાપોથી બચવું હોય તો પ્રતિક્રમણ શ્રેષ્ઠ છે, એમાં હું ના નથી પાડતો. તમારે નક્કી કરો તમે કયા માર્ગે જવું છે. પણ બિગિનિંગમાં બધાને એ જરૂર હોય છે એવું લાગે છે, કારણ કે શરૂઆતમાં એ પ્રોસેસ સ્ટેપ્સ છે ને. આપણે સિદ્ધાંતો સમજ્યા પછી, એક સેકન્ડ હું બોલું, સિદ્ધાંતો સમજ્યા પછી હવે આ પ્રકૃતિ હું હેમાં છું અને હેમામાં ભળું, એ જ મોટો દોષ છે. ત્યાં જ આખું આધ્યાત્મ વિજ્ઞાન ઉડી છાંસ ઉડી જાય છે. હા, એટલે એટલે આપણે શું કીધું, આપણે તમે સમજો, આપણે પ્રતિક્રમણની અગેન્સ્ટમાં નથી, કોન્સેપ્ટ સમજો. આપણે એવું કહીએ છીએ કે શરીરને તાવ આવ્યો અને શરીર દવા લે છે, એમ શરીરે અતિક્રમણ કરે, શરીર પ્રતિક્રમણ કરે છે, તો એને પુરુષાર્થ કેમ કહો છો? ધેટ ઇઝ માય ક્વેશ્ચન. સમજાયું? થઈ ગયા લાગે. હા બોલો બોલો હેમાબેન. સોરી, સ્વામીજી સોરી, કમ્પ્યુટર ડાઉન થઈ ગયેલું. જન્માષ્ટમીની જે વાત કરી, હવે તમે જે કીધું કે જાગૃતિની કમી લીધે બોલાઈ જાય છે, સામાન્ય એટેક કરી દઈએ છે, એ તો મારાથી પણ થઈ જાય છે, કારણ કે જાગૃતિની કમી એક્સેપ્ટ. પણ જે આપણે આપણા સિદ્ધાંતો છે, હું એની કમીની વાત નથી કરતો. જી, તમે ગુસ્સે થઈ ગયા એને કમી હું માનતો જ નથી. આપણે ગુસ્સે થઈએ દોષિત જોવાનું, આવી કઈ રીતે સાયન્ટિફિક દ્રષ્ટિ હોય શકે એમ પૂછું છું. પણ વચન કાયા જીવ માત્ર ના કુદરતી રચના છે કે આપણા કુદરતી નહીં અને સામે વાળા કુદરતી, એ જ જોવાનું, એને વિજ્ઞાન કહેવાય? ના,
કુદરતી રચના છે, પણ ત્યાં આપણે આખું બુદ્ધિ ની, કારણ કે બુદ્ધિ ભાષવા જન્મ ની લઈને આવે છે, એ હાજર જ થઈ જાય, એ અજ્ઞાન હાજર થાય છે. હવે એની સામે આ સિદ્ધાંત આપણે મૂક કરવો પડે છે, પણ એટ ધ મોમેન્ટ ઇઝ નોટ દેર. એટલે પછી તમે રિએક્શન, તમે શાંતિથી બેસીને એને કરેક્શન કરી નાખો કે ભાઈ આ રીતના છે, પણ એટ ધ મોમેન્ટ થાય છે તો બેસ્ટ કહેવાય કે હાજર રહી ગયું. કારણ કે છે ને કવિરાજનું છે, ઉપજાવે સંયમ પરિણામ હર્ષ અને સુખની વિભાવ અવસ્થે હાજર થયું એ જ જ્ઞાન. હવે એ દશા તો જોઈએ જ છે, પણ ઘણી વખત જાગૃતિની કમી ઘણી હોય છે કે છેવટે પ્રકૃતિ એ સરેન્ડર થઈ જાય કે એ જ્ઞાન સામે, યુ નો તમે ભલે કોક કુદરતી, પણ પ્રકૃતિ પછી હવે સરેન્ડર થવું પડે, કારણ કે બુદ્ધિ બુઠ્ઠી થઈ જાય નાખી એની સામે. હવે કુદરતી કાનૂન ડાયજેસ્ટ કરવો એટલે પેલું શંકરનું ઝેર પીએ ને આ કંઠમાં, એના જેવું છે. કારણ કે અમુક બુદ્ધિ તમને બતાવે ને, કુદરતી રચના તરીકે નહીં જુઓ તો તમારે જગતના ઝેર પીવા પડશે. જી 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 ના, એટલે આખી છે ઝેર તો પીવા પડે, પણ જ્ઞાન હાજર રહે ને તો એ ડાયજેસ્ટ થઈ જાય સીધું. એટલે કવિરાજે પદમાં લખ્યું છે, ઝેર તો તમારે પીવા જ પડશે. ખ્યાલ આવે ને, હિસાબી છે વ્યવહાર, શોધો ને જડશે. જી જી, એ બધા વાક્યો સૂત્રો તો બધા હાજર રહે છે. પેલા અજ્ઞાન ના ઝેર કરતા વિજ્ઞાન નું ઝેર લાખ દરજે સારું છે, એ તમને અમૃત છે. અમૃત અને પેલું બંધાવનારું છે, અમૃત છે. સાયન્સ ઇટસેલ્ફ ઇઝ આપનો સત્સંગ ઘણો ઉપકારી છે. જય સચ્ચિદાનંદ, હેપી જન્માષ્ટમી બધા મહાત્મા. હા, સેમ ટુ યુ, જય સચ્ચિદાનંદ. યસ, નેક્સ્ટ કોણ છે? બોલો વિશાલભાઈ, બોલો. જય સચ્ચિદાનંદ સ્વામીજી. જય સચ્ચિદાનંદ સ્વામીજી, જન્માષ્ટમી કી હાર્દિક શુભકામનાએ. સ્વામીજી, મેં પૂછના ચાહતા હું કે निष्काम कर्म की जो बात बताई गई है उसमें उसका स्थूल अर्थ तो काफी तक समझदार था कि निष्काम का कोई कामना नहीं, पर इसके पीछे का सिद्धांत क्या है, साइंस क्या है निष्काम कर्म के? निष्काम कर्म की बात करते हैं जी स्वामी. निष्काम कर्म का मतलब यही है कि निष्काम कर्म का मतलब क्या है, मन वचन काया की कोई भी अवस्था के लिए हमारी कोई अपेक्षा खत्म हो गई, वो निष्काम कर्म हो गया. मन वचन काया कुछ भी करता है उसके पीछे मेरी सभी प्रकार की अपेक्षा खत्म हो गई, न कुछ पाना है न कुछ खोना है, और यही दृष्टि, इसको कहते निष्काम कर्म. पर ये कर्म तो हुआ से न कोई कर्म, कर्मचार तो निष्काम भावना से. बोलिए बोलिए. निष्काम भावना रखने से भी कर्मचार होते हैं क्या? निष्काम भाव रखने से आगे सुनाई नहीं देता है बराबर. स्वामी जी, निष्काम भाव रखने मतलब फिर उसको कर्म क्यों कहा है? इसीलिए उसको उत्कृष्ट भाव कहा है, क्योंकि हम मन वचन काया से मुक्त रहते हैं, वही तो निष्काम कर्म है. मन वचन काया से न कुछ पाना है न कुछ खोना है, और न हम है और कोई अपेक्षा नहीं है, उसी से तो मुक्ति है. जी जी स्वामी जी. और स्वामी जी, ये जो अस्तित्व वस्तुत्व और पूर्णत्व की जो बात होती है, ये मूल आत्मा को लागू पड़ती है? मतलब जब आत्मा सिद्ध क्षेत्र में जाता है तो वहां वो अस्तित्व के साथ होता है कि उसको ये भान होता है कि मैं परमात्मा हूँ और मैं मोक्ष में आया हूँ, ऐसा भान परमात्मा को भी होता है? सिद्ध क्षेत्र में मैं शुद्धात्मा हूँ या मैं परमात्मा हूँ, ऐसा लक्ष्य रखने की जरूरत नहीं है, क्योंकि वहां और कोई ऑप्शन नहीं है. तो वहां पे ऐसा अनुभव रहता है, अस्तित्व रहता है वहां पे कि मैं आत्मा हूँ, मैं अलग हूँ, ये दूसरी आत्मा अलग है, ऐसा जरूरत ही नहीं है? बिल्कुल जरूरत नहीं है. वहां कोई टाइटल ही नहीं होता है, टाइटल ही नहीं होता है, टाइटल यहाँ होता है, जगत में होता है, इसीलिए उसको व्यवहार कहते हैं. व्यवहार के अंदर टाइटल होता है,
मोक्ष में टाइटल नहीं होता है। तो पर स्वामी जी वहां पे मतलब एक आत्मा दूसरा आत्मा साथ मर्ज तो नहीं होती है, अलग ही रहता है ना वो तो। मर्ज नहीं होगा, एग्जिस्टेंस अलग होगा, मगर एग्जिस्टेंस अलग है ऐसा समझने की जरूरत नहीं रहेगी, क्योंकि डिफरेंस ही नहीं है तो फिर क्या मतलब है। जी, समंदर के अंदर से आपने एक डोल पानी निकाली, फिर दूसरी डोल पानी निकाली, फिर तीसरी डोल पानी निकालेगी, तो पानी का नाम आप अलग अलग दोगे कि पानी ही कहोगे? पानी के, मगर पानी अलग अलग डोल में तो अलग अलग पानी है, तो आप इसको नाम कहोगे कि ये एक नंबर का पानी है, ये दो नंबर का पानी है, तीन नंबर का, ऐसा बोलोगे? पानी पानी स्वभाव से है। तो सिद्ध क्षेत्र के अंदर करोड़ों आत्मा होती है तो वही रहेगा ना, तो सभी आत्मा अपना अपना निज अनंत सुख जैसे बोलते हैं कि अपना अपना सुख अलग अलग आत्मा बोलते हैं। हाँ, अनुभूति अस्तित्व अलग है, मगर दो प्रकार के अस्तित्व को अलग करने के लिए जो डिफरेंसेस होना चाहिए वो है ही नहीं, इसीलिए मैं आत्मा हूं, ये आत्मा है, कोई डिफरेंस ही नहीं है, तो मेरा तेरा कहां रहेगा फिर? तो वहां रिलेटिव सत्य ही नहीं है। क्या बताया मैंने? रिलेटिव सत्य सब रियल नहीं है, वहां सिर्फ सनातन सत्य है। रिलेटिव सत्य में डिवीजन होता है, रिलेटिव सत्य में डिफरेंसेस होता है, रिलेटिव सत्य में भेद होता है। सनातन सत्य में कोई भेद नहीं है, कोई डिफरेंसेस नहीं है, सब शाश्वत है, सब एक ही क्वालिटी का है, सब आनंद की अनुभूति कर रहा है। तो फिर एक आत्मा दूसरे आत्मा को मैं अलग हूं, मैं उनके जैसा हूं, वो देखने की सोचने का उसके पास माइंड भी नहीं है। जी, जी। ओके जी। और कोई प्रश्न है? धन्यवाद स्वामी। ओके ओके ओके, जय सच्चिदानंद। बोलो मुकेश भाई परमार। કર્મની વાત કરીએ છીએ, ગાતીય કર્મ, તમે ક્યાંથી બોલો? ક્યાંથી બોલો? વડોદરાથી સચ્ચિદાન સ્વામીજી, ભૂપેન્દ્રભાઈ અને અમે બંને મિત્રો છીએ। કયા ભૂપેન્દ્રભાઈ? તમારા બી ઘણા બધા વિડીયો થી ઘણી બધી ક્લેરિટી આવી ગઈ છે। ક્વેશ્ચન એવો હતો કે જે આયુષ્ય કર્મ ની વાત કરીએ છીએ, જે કર્મ ગાતીય ગાતીય કર્મ માં એક આયુષ્ય કર્મ બી છે, તો એ આયુષ્ય કર્મ જે આપણે કહીએ છીએ કે ભાવ કર્મ થી જ કર્મ બંધાતા હોય, તો એવું કયું કર્મ હોય જેનાથી જે તે જન્મ નું આયુષ્ય ડિસાઈડ થતું હોય? સપોઝ કે અત્યારે મનુષ્ય ગતિ હોય તો કોઈ સપોઝ 30 વર્ષે એક્સપાયર થાય છે, કોઈ 40 વર્ષે થાય છે, કોઈ 50 વર્ષે થાય છે, તો એવા પૂર્વજન્મ ના કયા ભાવ કે કયા કર્મો હોય જેનાથી આ જન્મ નું એનું આયુષ્ય નક્કી થતું હોય? એના મનુષ્ય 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 ભાવ ના જે કર્મ હોય એના આયુષ્ય કર્મ નક્કી થાય એનું। જનાવર ના કર્મ હોય તો પછી મનુષ્ય ભાવ માં ના આવે, પછી 30 વર્ષે એક્સપાયર થયા, 10 વર્ષે થાય, 50 વર્ષે થાય, પછી જનાવર માં જાય પાછું। મનુષ્ય ભાવ ના કર્મ ખલાસ થઈ ગયા એના। 100 વર્ષ જીવન, 120 વર્ષે જીવે, મનુષ્ય ભાવના જેટલા કર્મ હશે એ પૂરા કરશે આયુષ્ય પ્રમાણે। પણ એવા કોઈ સ્પેસિફિક ટાઈપ ઓફ કર્મ, જેમ અત્યારે આપણે એવું કહીએ છીએ કે ભાઈ આપણે કોઈનું અહિત કરીને લઈએ, કોઈને તકલીફ આપીને કઈક લઈએ છીએ, કોઈ આપણો લાભ મેળવીએ, તો ભાઈ આપણે જાનવર ગતિમાં જઈશું કે નર્ક ગતિમાં જઈશું, તો એનું કોઈ સ્પેસિફિક થોડુંક આપણને આઈડિયા આવે છે, પણ આયુષ્ય કર્મ માટે આપણને આઈડિયા નહીં આવતો કે એવા કયા કર્મો, સપોઝ આપણે એવા ભાવ કર્યા હોય કે જેથી મારું આ જન્મનું આયુષ્ય કર્મ 30 વર્ષ કે 40 વર્ષ જ નક્કી થયું એમ। હું એ તમને કહું છું કે તમારા જે કર્મ બંધાય છે એ કર્મ તમારે જે ભોગવવા માટે જેટલો સમય જોઈએ, જેટલા શ્વાસોશ્વાસ જોઈએ,
દાખલા તરીકે તમારે આ અવતારમાં તમારું આયુષ્ય 80 વર્ષનું છે, 80 વર્ષની અંદર તમારે 5 કરોડ કર્મ ભોગવવાના છે, અને 5 કરોડ ભોગવવા માટે જે શ્વાસોશ્વાસની જરૂર છે એ શ્વાસોશ્વાસનો સરવાળો એનું નામ તમારું આયુષ્ય કર્મ. ઓકે, સમજી ગયા? હા, એના માટે કોઈ એવા સ્પેસિફિક ભાવ કે આજ પ્રકારનો ભાવ મેં કર્યો હશે પૂર્વ જન્મમાં એવું કઈ નક્કી ના હોય? આયુષ્ય કર્મ માટે ભાવ ના કરવાનો હોય, કર્મ માટે ભાવ કરો એટલે ભોગવવા માટે કુદરતે તમને આયુષ્ય કર્મ આપવું પડે બાય ગિફ્ટ. તમે નરક ગતિના કર્મ બાંધો તોય કુદરતે આયુષ્ય આપવું પડે, જનાવર ગતિના કર્મ બાંધો તોય કુદરતે આયુષ્ય આપવું પડે, દેવલોકના કર્મ બાંધો તોય કુદરતે આયુષ્ય આપવું પડે, અને મનુષ્ય ભવના કર્મ બાંધો તોય કુદરતે આયુષ્ય બાંધો આપવું પડે. આયુષ્ય વગર તમે ભોગવશો કેમ ના? પણ આયુષ્ય ને આપણે કર્મ અગાથી કર્મમાં એનો ઉલ્લેખ કર્યો છે કે ભાઈ એક જાતનું કર્મ જ છે આયુષ્ય એમ. હા, પણ તે અગાથી જ છે ને, અગાથી એટલે કર્મ ભોગવો એટલે પતી ગયું. ઓકે, પાછું બીજા અવતારમાં પાછા બીજા કર્મો હશે એને ભોગવવા માટે પાછું આયુષ્ય આપશે, પછી ત્રીજા અવતારમાં ત્રીજા કર્મો હશે એને ભોગવવા માટે આયુષ્ય. આયુષ્ય ના હોય તમે કર્મ ભોગવી કેમ બી શકશો એમ કહું છું. ઓકે, આપણે બોડી માંથી આત્મા નીકળી ગયો પછી કર્મ ભોગવી શકે? ના ભોગવે, કારણ કે આયુષ્ય કર્મ પતી ગયું. તો કોઈ પણ કર્મ ભોગવવા માટે આયુષ્ય વગર કેવી રીતે ભોગવી શકે? બરાબર, એટલે આયુષ્ય કર્મ જે છે એ કર્મ ભોગવવાનું સાધન તરીકે કુદરત આપે છે. એ તમારે ભાવ નથી કરવાનો, તમે જે કર્મ બાંધ્યા છે એને ભોગવવા માટે કુદરત ટાઈમ આપે છે કે પુણ્ય ભોગવવાનું છે 5 કલાક તો પુણ્ય ભોગવો, 25 કલાક પાપ ભોગવવાનું છે તો 25 કલાક નો શ્વાસ આપશે તમને પાપ ભોગવવાના. એ કુદરત નું કામ છે, તમારું કામ નથી. હવા પાણી ખોરાક કુદરત આપે છે. એટલે જેટલા બી અગાધી કર્મ છે એના માટે એ આ સેમ રૂલ ફોલો થાય છે, મતલબ કે આયુષ્ય વાળો જ, આયુષ્ય કર્મ વાળો જ 100%. ઓકે, વેદનીય નામ કર્મ ગોત્ર કર્મ ને બધા છે. આયુષ્ય કર્મ ઇઝ કનેક્ટેડ વિથ યોર બ્રીધિંગ. ઓકે ઓકે, જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ. કિશોરભાઈ અવાજ નથી આવતો. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. સ્વામી, મારો ક્વેશ્ચન કુદરતી રત્ન અંગે છે. આપણે કુદરતી રત્નમાં જેમ કહે છે કે સર્જન, સંવર્ધન અને વિસર્જન કુદરત કરે છે, તો એ વખતે આપણી રેગ્યુલરમાં એવું બનતું છે સાનુકૂળતા કે સમાધાન લઈએ કે પછી આપણે સમજણ કે સ્વીકાર કરીએ, તો આ 4 વસ્તુ નો મીનિંગ એક સરખો થાય કે અલગ સ્વીકાર કરીએ કે સમાધાન કરીએ કે સમજણ હોય અથવા સાનુકૂળતા, આ 4 વસ્તુ કઈ રીતે કામ કરતી હોય છે ત્યારે? સહન કરવું એ અજ્ઞાનતામાં જાય? નહીં, સહન નહીં, સમાધાન, સ્વીકાર, સમજણ, એમાં સાનુકૂળતા. સહનની વાત નથી કરતો હું. એ તો એક જાતનું એક જાતના સંજોગોને એક્સેપ્ટ કરવા માટેના અલગ અલગ હું સ્વીકારું છું. સ્વીકારું એટલે વિધાઉટ બ્લેમ એન્ડ ક્લેમ. સમજણ છે, સમજણ થી જ તમે સ્વીકારી શકો ને. એટલે મીનિંગ બી સ્વીકારો છો એની પાછળ સમજણ તમારી હોય તો સ્વીકારી શકો, અધરવાઇઝ તમે એનો ઓપોઝ કરો, બહાર ના કરો તો અંદર કરો. સમાધાન ભાઈ એને સમજી લેવાનું. સમાધાન એટલે કે સમજણ સ્વીકારવું એ જ સમાધાન છે. એટલે આપણે કુદી જતા જોતી વખતે આપણે આપણી દ્રષ્ટિમાં સમજણ સમાધાન બધું સાથે હોવું જોઈએ. આખું એક એક પેકેજ રૂપે છે. પહેલી સમજણ હોય પછી સ્વીકાર્ય હોય એ જ સમાધાન છે. સ્વીકાર ના થયો એટલે જ અસમાધાન. સમાધાન થાય તો જ એને સ્વીકાર કર્યો કહેવાય, સમાધાન ના થયું હોય તો સ્વીકાર કર્યો ના કહેવાય.
એટલે કેરી ફોરવર્ડ ઇન નેક્સ્ટ બર્થ. સ્વીકાર નથી કર્યો તે વખતે તમારા જેવા ભાવ હશે એવો કુદરત તમને નેક્સ્ટ બર્થ માં સંજોગ આપશે. ને સ્વીકાર્યું છે તો એકાઉન્ટ ક્લોઝ થઈ ગયું. સમાધાન થયું એટલે ટુ સેટલ યોર એકાઉન્ટ. પણ સમાધાન સમજણ વગર તો સમાધાન હોય જ નહીં ને. તો કૃષ્ણ જયારે અર્જુનને જ્ઞાન આપે એનો સંવાદ થાય છે તો અર્જુન ઘણી વાર સમાધાન કરી લે છે એ બધું કરે છે તો એનું મીનિંગ શું થાય? કૃષ્ણને અર્જુનના જે પ્રશ્નોત્તરી થાય છે તે કૃષ્ણ અર્જુન ઘણી વખત પ્રશ્ન કરે છે કે મારે આને મારીને શું મેળવવું છે? તો ઘણી વાર કે મારે આ યુદ્ધ કરવું નથી તો એમાં સમાધાન અને સમજણ થી કરે છે કે કઈ રીતે કરે છે? હા, કૃષ્ણ ભગવાન એ કહેવા માંગે છે કે તે ડિસિઝન લીધું ને કે મારે યુદ્ધ નથી કરવું એ જ તારી અજ્ઞાનતા છે. તારા મન વચન કાય ને કુદરત ચલાવે છે ને તું કેમ ડિસિઝન લેશે? કુદરત ને ચલાવવા દે ને મન વચન કાયા, કારણ કે કુદરત ના છે અને કુદરત તારા હિસાબ પ્રમાણે ચલાવે છે. તું ડખો ડખલ ના કર અંદર, તું તારા મારે. પ્રકૃતિ તો કુદરત ના કંટ્રોલ માં છે જ, તું પ્રકૃતિ ના કંટ્રોલ માં ગયો એ તારી ભૂલ છે. એટલે કૃષ્ણ ના જે દ્રષ્ટિ આપી એને સ્વીકાર કર્યો એને એનો અર્થ એવો તો સમજણ થી પહેલા પહેલા અર્જુન પાસે રિલેટિવ વ્યૂ પોઈન્ટ હતો કે ભી મારે યુદ્ધ કરવાનું છે બરાબર છે, પણ કોની સાથે કરવાનું? કે જે મારા છે એની સાથે, મારા નાના ભાઈઓ મોટા ભાઈ મારા પિતા મારા ગુરુજન મારા મિત્રો મારા સગા વાલા આ જ બધા સામે ઉભા છે લીડર તરીકે, એ લોકો સાથે જ મારે વિજય મેળવવાનો, એ લોકોને પરાજય કરવાના, એ લોકોને મારી નાખવાના, માટે મારે આ નથી કરવું. સો એટ ધેટ ટાઈમ ધ વિઝન ઓફ અર્જુન ઇઝ અ સોશિયલ એન્ડ રિલેટિવ ઓન અ બેઝ ઓફ રિલેટિવ ટ્રુથ. અને કૃષ્ણ ભગવાને એને સ્પિરિચ્યુઅલ ટ્રુથ સમજાવ્યું કે તું શું કામ કંટ્રોલ કરે તારા મન વચન કાયાનો? મન વચન કાયા શું કરે છે એને કરવા દે ને, પણ માલિક બની ગયો એ તારી ભૂલ છે. અર્જુન માટે તો ડિસ્ચાર્જ હતો ને, ખરેખર તો ડિસ્ચાર્જ હતો, પણ ડિસ્ચાર્જ હતો પણ એટલે અર્જુન ના ડિસ્ચાર્જ ની અંદર જે કન્ફ્યુઝન હતું કે મારે યુદ્ધ કરવું નથી, બરાબર, આ અજ્ઞાનતા હતી. મારે કરવું છે તે અજ્ઞાનતા કહેવાય. શું બને છે જોવું એમ નામ સાયન્સ કહેવાય. બરાબર. હમણાં આજે એક સૂત્ર મોકલ્યું મેં બધાને ભગવાન બુદ્ધ નું, અને મોટા ભાગના બધા લોકોએ વાંચ્યું હશે. એમાં એક એક લેડી પ્રશ્ન પૂછે છે ભગવાન બુદ્ધ ને, I want happiness. એટલે બુદ્ધ ભગવાને કીધું કે પેલા તું આઈ કાઢી નાખ. આઈ કનેક્ટેડ વિથ યોર ઈગો. પછી વોન્ટ કાઢી નાખ, એ તારું યાચકપણું છે. ખ્યાલ આવ્યો? અહંકાર અને યાચકપણું કાઢી નાખ તો હેપીનેસ તો ત્યાં જ છે. You destroy the I and want, happiness is there. બરાબર. એટલે નાનું સૂત્ર બહુ મોટી વસ્તુ કહે છે. આપણે સાયન્સમાં આ જ કહેવા માંગીએ છીએ કે પ્રકૃતિને પ્રકૃતિની રીતે જીવવા દો ને, કારણ કે તમે કંટ્રોલર નથી. પણ અનાદિકાળનો અભ્યાસ છે કે પ્રકૃતિમાં પેસી જવાનું, પ્રકૃતિને સુધારવાની, પ્રકૃતિને બદલવાની. કોઈની સાથે આપણી પ્રકૃતિ વર્તી હોય તો એને સારી કેવી ખરાબ કેવી, અલા જેવી છે તેવી પણ ઉકલી રહી છે. પણ તમે નથી, આટલું માનો તો તમે જવાબદાર નથી. પણ તમે સુધારવા જશો બદલવા જશો ધેન યુ આર રિસ્પોન્સિબલ બીકોઝ યુ એક્સેપ્ટ આઈ એમ પ્રકૃતિ. ધેટ ઇઝ યોર મિસ્ટેક. બરાબર છે.
એવરી સ્ટેજ જે કઈ બને છે પ્રકૃતિ માટે એમાં આપણે સમાધાન કે સમજણ જે કઈ જુદી જોવાની છે એને આપણે પ્રકૃતિ કુદરતી રચના જયારે જોઈએ છીએ ત્યારે એને એટલે ડફો ડખલ શબ્દ કોને લાગુ પડે છે કે મન વચન કાયા અને તેની અવસ્થા માત્ર કુદરતી રચના છે એ કુદરતી રચના પ્રમાણે જે ચાલી રહ્યું છે એના કોઈ પણ ભાગને ન સ્વીકારવું બદલવા પ્રયત્ન કરવો સુધારવા પ્રયત્ન કરવો ફેરફાર પ્રયત્ન કરવો એનું નામ જ આધ્યાત્મિક ભાષામાં ડખો ડખલ ડખો ડખલ બરાબર પણ આપણે કુદરતી રચના કુદરતી સ્વીકારીએ છીએ છ તત્વોને ધ્યાન સમજીને આપણે પરંતુ એ વખતે આપણે આ સમાધાન કે સમજણ નો કોઈ ક્વેશ્ચન પછી રહેતો જ નથી ખાલી એને કુદરતી રીતે સમજીને સ્વીકારી લઈએ છીએ તે બધું કુદરતી રચના તમે કુદરતી રચના સમજ્યા એ જ એમાં સમાધાન છે એમાં જ સ્વીકાર છે એમાં જ સંભાવ છે બધું એમાં સમય ગયું બરાબર છે કુદરતી રચના તરીકે કોઈ પણ અવસ્થાને સ્વીકાર લીધી એ જ તમારી સમજણ એ જ તમારું સમાધાન એ જ તમારી મુક્તતા એ જ તમારી અનુભૂતિ તો આ કૃષ્ણ ને અર્જુન સંવાદમાં બીજું કઈ રહ્યું નહીં પછી એટલે કૃષ્ણ ને અર્જુન સંવાદમાં આ જ બને છે એનો અર્થ એવો જ થાય છેલ્લે જ બને છે સ્વીકારે છે કુદરતી રચના આ જ બને છે પણ આમાં શું થાય કે ઇન્ટરપ્રિટ કરનારા હોય છે ઇન્ટરપ્રિટેશન કરનારા એ લોકોને રિલેટિવ સત્યનો અને ધાર્મિક એંગલ આપી દે એટલે બધું રિલેટિવ સત્યની વાત થાય પછી સાયન્સ ના હોય એમાં પછી બરાબર એટલે બધા સમજે કે મારે અને મારવામાં શું વાંધો છે એમ એવું જ્ઞાન લે છે એનામાંથી એવું એ સમજવાનું નથી આપણે પહેલી વસ્તુ તો આપણે લે છે બધા એમ આપણે સમજ એક વસ્તુ છે હવે જેને જે રીતે લેવું એ રીતે લે અજ્ઞાની માણસ અજ્ઞાન તરીકે જેનો એંગલ પકડવાનો છે જ્ઞાની માણસ જ્ઞાન તરીકે પકડવાનો છે અને વિજ્ઞાની માણસ વિજ્ઞાન તરીકે પકડવાનો છે અજ્ઞાની માણસ નેગેટિવ પકડશે કે ભાઈ હવે એમને એવું કીધું કે આપણે મારવામાં વાંધો નથી જ્ઞાની એવી રીતે પકડશે કે ના જો કૃષ્ણ ભગવાને એને આત્મજ્ઞાન આપ્યું અને પછી કીધું કે હવે તું યુદ્ધ કર જયારે વિજ્ઞાની શું સમજશે કે કૃષ્ણ ભગવાને કીધું તું તારા આત્મામાં રહે ને પ્રકૃતિ તો એનામાં જ છે પ્રકૃતિ એને એનો ધર્મ બજાવવા દે ને એ પરધર્મ છે તું તારા સ્વધર્મમાં રહે આ વિજ્ઞાની કે છે પછી એને પ્રકૃતિને બદલવી સુધારવી ચેન્જ કરવી સારી કરવી પ્રશ્ન જ ક્યાં આવે છે બરાબર આ બધા પ્રશ્નો ક્યારે શરૂ થાય છે જ્યારે તમે રિલેટિવ સત્યમાં એન્ટર થાવ છો તો પ્રશ્ન શરૂ થાય પછી તમારે એનું સમાધાન જોઈએ પણ જો તમે કોઈ પણ અવસ્થાને સનાતન સત્યથી જોવો છો કુદરતી રચનાથી જોવો છો યુનિવર્સલ ટ્રુથ લો થી જોવો છો તો પઝલ છે જ નહીં તો સોલ્યુશનની જરૂર પણ નથી બરાબર બટ વેન યુ એન્ટર ઇન અ રિલેટિવ ટ્રુથ It is connected with your mind, speech and action. Then they create so many puzzles in your life. And at that time, you require the solution of your puzzle. Right. Otherwise, there is no puzzle at all. એટલે જ્યારે કૃષ્ણ અને અર્જુન સંવાદ વિશે સમજવું હતું કે ક્લેરિફિકેશન કે ભાઈ બંને કુદરતી રચના આધારે જ છેલ્લે ફાઈનલ કર્યું છે એમ જ છે ઓકે આજે જન્માષ્ટમી ની હાર્દિક શુભકામનાઓ આપને પણ મારે બી આ કૃષ્ણ અને અર્જુન નું જ પૂછવું હતું કે કૃષ્ણ ભગવાને અર્જુન ને આખી ગીતાજી યુદ્ધના મેદાનમાં સંવાદ થયા હતા આટલા બધા 18 અધ્યાય અને આટલા બધા સંવાદ તો એ લોકો પાસે એટલો બધો ટાઈમ હતો કે 18 અધ્યાય સુધી એ લોકો યુદ્ધના મેદાનમાં વાત કરતા હતા એ લોકો પાસે ટાઈમ હતો કે નહીં એ કદાચ આપણે ઓછું જ વિચારીએ
પણ આપણા જીવનની અંદર જે યુદ્ધ ચાલી રહ્યું છે એમાં આપણી પાસે ઘણો બધો સમય છે. આપણા મહાભારતની અંદર ઘણો સમય છે, એટલું તો આપણે સમજી શકીએ એમ છે કે આપણા જીવનની જે મહાભારત છે એમાં કુદરતે આપણને એટલો બધો સમય આપ્યો છે કે આખું આ આધ્યાત્મ વિજ્ઞાન સારી રીતે સમજી ઉપયોગ કરી અને અનુભવી શકીએ છીએ. અને પેલા કૃષ્ણ ભગવાનના રૂપકમાં અને અર્જુનના રૂપકમાં આપણે બહુ ઊંડા ઉતરવાનું નથી, એને એને સૈદ્ધાંતિક સમજી અને આપણે આપણું કામ કાઢી લેવાનું છે. એના સ્ટોરીના ડિટેલમાં જવું નથી, આપણે એનો સાર સમજીને આપણા જીવનમાં કઈ રીતે બેનિફિટ થાય એના સ્પિરિચ્યુઅલ પાથ એ રીતે આપણે એને સમજવાનું છે. સ્વામીજી, ये 24 તીર્થંકર કે બારે મે સમજના હૈ. આવતી 24 મેં ઉસમે કૃષ્ણ ભગવાન, વાસુદેવ, બલરામ, યે તીનો તીર્થંકર હોને વાલે હૈ. ઓર એસા ભી સુને કે આવતી તીર્થંકર મેં હી રાવણ ભી તીર્થંકર હોને વાલે હૈ 24 મેં. તો ઉસમે તો નહીં દિયા હૈ સ્વામી જી, રાવણ કા તો મેં દેખી હું, એસા નહીં લગ રહા હૈ. તો ઉસમે વો ભી હોંગે, ફિર સીતાજી ભી તીર્થંકર હોને વાલી હૈ. नहीं, सीताजी का तो नहीं है. सीताजी का नहीं, सीताजी रावण जब तीर्थंकर बने थे उनके प्रथम गणधर बनेंगे. तो आवती चौबीसी में, आवती चौबीसी में, आवती चौबीसी की ही बात करता हूँ. हाँ, उसी में रावण भी होंगे क्या, ऐसा मैं बोल रही हूँ. तो रावण तीर्थंकर होंगे और रावण का प्रथम गणधर होंगे सीताजी. तो गणधर होकर मोक्ष में जाएंगे सीताजी. हाँ, जैसे महावीर भगवान के प्रथम गणधर थे गौतम स्वामी. गौतम स्वामी जी, तो उनको तीर्थ मतलब तो सीता जी तीर्थंकर नहीं होने वाली है मगर मोक्ष में जाएंगे. तीर्थंकर गोत्र नहीं बांधे, मैं तीर्थंकर गोत्र भी है ऐसा सोच रही थी स्वामी जी. और तीर्थंकर 24 ही होते हैं, बाकी सब केवल ज्ञान प्राप्त करके करोड़ों लोग मोक्ष में जाते हैं. तो ये 24 तीर्थंकर एक साथ होंगे क्या स्वामी जी, एक ही काल में, एक ही समय में? काल में साथ नहीं होगा, मगर काल एक होता है सतयुग में. सतयुग के हैं चारों तीर्थंकर हैं, जो 24 तीर्थंकर है वो 24 तीर्थंकर सतयुग में ही होते हैं. जन्म भी, जीवन भी और निर्वाण 63 सला का पुरुष सब सतयुग में ही होते हैं, कलयुग में कोई नहीं होता है 63 में से. तो अभी वर्तमान में कृष्ण भगवान क्या है तो स्वामी जी, भगवान के रूप में वासुदेव, वो समझने की क्या जरूरत है? वो तीर्थंकर होने वाले हैं और हमारे लिए उपकारी है. और अभी जो भूतकाल में जो कृष्ण भगवान के रूप में हो गए वो उनकी गीता हमारे लिए उपकारक है, वो हमारे लिए काफी. हाँ, वो इतनी वर्तमान जरूरी है. वर्तमान में तो कुछ टाइटल होगा ना स्वामी जी, वर्तमान में उनकी गीता हमारे लिए उपकारी है और भविष्य में भावी तीर्थंकर होने वाले हैं वो हमारे लिए उपकार है. अभी जहाँ भी है उसमें हमको को जानने से कोई बेनिफिट नहीं है. हाँ, लेकिन अभी इसी भरत क्षेत्र में तो होंगे कृष्ण भगवान, कहीं भी होंगे मगर वो जानने से हमको कोई लाभ नहीं है. मेरा कहने का मतलब ये है जी, लाभ तो नहीं है, नॉलेज ही रहेगा, कहने का मतलब कोई बेनिफिट नहीं है. बेनिफिट तब था जब कृष्ण भगवान ने गीता बनाई, तो उसका हम लाभ ले सकते हैं. और भविष्य में तीर्थंकर होने वाला है, उन पद को हम नमस्कार करते हैं जी. बस वही जानना था, वही में उसमें अभी जो भेजे है ना फोटो 24 तीर्थंकर का, उसमें या तो फिर मैं पढ़ने में मेरा मिस्टेक है, उसमें रावण का नहीं लिखा था इसलिए मैं पूछ रही थी. आप नहीं, नहीं, रावण भी तीर्थंकर होने वाले हैं. वो उसमें उसमें कृष्ण भगवान, बलराम और देवकी
देवकी, ये तीनों तीर्थंकर होने वाले हैं, रावण भी तीर्थंकर होने वाले हैं, सीता जी प्रथम गणधर होकर मोक्ष में जाएंगे जी। तो ये शास्त्रों में उसका उल्लेख किया गया है। तो वो इसी भरत क्षेत्र में जब सतयुग आएगी तभी होंगे 24 के 24 तीर्थंकर। हाँ तभी तो होंगे, सतयुग में ही होते हैं, कलयुग में नहीं होते हैं तीर्थंकर। नहीं मैं कह रही हूँ कि जैसा अभी तो वर्तमान तीर्थंकर सिमंदर स्वामी है तो वो महाविदाई क्षेत्र में, महाविदाई क्षेत्र में, तो ये और कोई क्षेत्र में तो नहीं होंगे ऐसा मेरा कहने का मतलब है। नहीं यही क्षेत्र में होगा, इसी क्षेत्र में 24 के 24 होंगे। तो जब दादाजी फेलवे तीर्थंकर है बोलते हैं तो वो पिछला तीर्थंकर के फेलवर है कि अभी जो होने वाले हैं उसमें का? दादाजी तीर्थंकर होंगे उसमें हम कुछ और अभी ठोस नहीं बता सकते हैं, मगर इतना जरूर कहेंगे वो प्रथम तीर्थंकर होने वाला है ऐसा कहा है, आप समझे ना जी। तो कहने का मतलब हम इसको अभी ठोस नहीं बोल सकते हैं, मगर हम श्रद्धा से उनको मान सकते हैं। नहीं मैं ये नहीं बोल रही कि आगे तीर्थंकर, लेकिन बताए दादाजी कि मैं फेल हो गया इसलिए भरत क्षेत्र के लोगों का काम आ गया ऐसा करके ज्ञानी पुरुष हुए तो तो आवती तीर्थंकर में ही फेल हुए क्या ऐसा मैं बोल रही हूँ, जो 24 तीर्थंकर बन गए वो तीर्थंकर बनेंगे या फेल हो गए हम कैसे बताएंगे, ये तो उनकी अज्ञान दशा की बात है ना। नहीं दादाजी ने बोले कि तीर्थंकर बनने में मैं फेल हो गया इसलिए भरत क्षेत्र के लोगों के लिए काम आ गया ऐसा बोले हैं। तीर्थंकर बनने में फेल हो गया ऐसा नहीं बोलता, केवल ज्ञान में मैं नापास हुआ ऐसा बताया। अच्छा केवल ज्ञान में नापास हुआ, तीर्थंकर में फेल हुआ ऐसा नहीं बताया, केवल ज्ञान में फेल हुआ। हाँ मैं ऐसा सत्संग में सुनी हूँ या तो फिर पढ़ी हूँ, मेरे को अभी कन्फर्म याद नहीं है, पर मैं ऐसा नापास हुए तीर्थंकर में तो भरत क्षेत्र के लोगों के काम आ गए ऐसा बोले हैं। हम केवल ज्ञान में नापास हुए इसलिए हमारी 4 डिग्री बाकी है ऐसा बताया जी। वो अभी आपने सुना नहीं है कि मैं केवल ज्ञान में फेल हुआ 4 डिग्री इसीलिए मेरी कम है, मेरे को भी पूरी करना है इसलिए मैं भी दादा भगवान का अस्मित बोल रहा हूँ। हाँ जी ऐसा तो बोले, ऐसा नहीं सुना है? सुना सुनी वो भी तो सुनी वो केवल ज्ञान की बात हुई, तीर्थंकर की कहाँ बात हुई जी। वही क्लियर करना था स्वामी जी, कंफ्यूज बहुत है ना इसलिए थोड़ा थोड़ा धीरे धीरे। केवल ज्ञान में 4 मार्क नापास थे जी, तीर्थंकर में मार्क्स नहीं होता है, पूर्ण ही होता है वो तो। नहीं पूर्ण होता है ऐसा नहीं, तीर्थंकर केवल ज्ञान अलग चीज है, तीर्थंकर अलग चीज है, तीर्थंकर प्रकृति को लागू पड़ता है और केवल ज्ञान आत्मा को लागू पड़ता है जी, समझे। दोनों चीज अलग है, तीर्थंकर जैसे गोत्र बोलते हैं फिर वो टाइटल है बोल रहे हैं तो वो बॉडी को लागू होता है और केवल ज्ञान आत्मा को लागू होता है जी, दोनों चीज ही अलग है। केवल ज्ञान आत्मा को होता है फिर वो मोक्ष में जाते हैं सिद्ध क्षेत्र में, और वही आत्मा ही मोक्ष में जाता है जी, शरीर तो फिर यही रह जाता है उसको भी। तो तीर्थंकर शब्द बॉडी को लागू होता है और इसीलिए तीर्थंकर गोत्र कर्म है और आत्मा कर्म नहीं, केवल ज्ञान कर्म नहीं है, नहीं है ठीक है ठीक। तो दोनों चीज ही अलग है जी जी जी, क्लियर हुआ स्वामी जी। जरा ओके जरा थोड़ा थोड़ा गौर से समझने की कोशिश करना, ये सत्संग एक दो बार जरा सुनना जरा, हाँ समझ में आ जाएगा सर। ओके मनीषा योर से नेक्स्ट कौन है? जय सच्चिदानंद स्वामी जी, अपना चरणों में कोटि कोटि वंदन। जय सच्चिदानंद। हाँ स्वामी जी, मारे जानवु हतुं कि आत्मसिद्धि में एक पंक्ति छे, जड़ थी चेतन उपजे, चेतन थी जड़ थाय, एवो अनुभव कोई ने क्यारे कदी न थाय। तो एमा जे फर्स्ट सेंटेंस छे जड़ थी चेतन उपजे अने चेतन थी जड़ थाय, तो ए विषे समझावो ने के शु कहेवा मांगे छे। एटले दुनियाना लोको, दुनियाना धर्मगुरुओ अने दुनियाना फॉलोअर्सो एवुं माने छे के जड़ थी चेतन उपजे,
એટલે કે મારા મન વચન કાય ની ક્રિયાકાંડ થી આત્મા નો અનુભવ થવાનો છે, જળ થી ચેતન ઉપજે અને ચેતન થી જળ થાય, એટલે કે આત્મા થી કર્મ બંધાય છે. આ બે વાત ખોટી છે. બરાબર, ઓકે. કર્મ થી આત્મા ની અનુભૂતિ થતી નથી અને આત્મા થી કર્મ બંધાતા નથી. જળ થી ચેતન ઉપજે, ચેતન થી જળ થાય એવો અનુભવ કોઈને ક્યારે કદી ન થાય. બરાબર, એટલે કે પ્રતિષ્ઠિત આત્મા થી કર્મ બંધાય છે અને પ્રતિષ્ઠિત આત્મા થી જન્મ મરણ થાય છે. અને પ્રતિષ્ઠિત આત્મા એટલે અજ્ઞાન. એ અજ્ઞાન છે ત્યાં સુધી જન્મ મરણ ના ચક્કર ચાલુ રહેવાના, અને અજ્ઞાન નો નાશ થઈ જશે તો આત્મા મોક્ષે જશે અને શરીર નહીં બાળી નાખવાનું, નવા કર્મો બંધાય નહીં. બરાબર, સરસ સરસ સમજાવ્યું સ્વામીજી. અને સ્વામીજી બીજું એ પૂછવું હતું કે રાત્રે આપણે સમટાઈમ ઉઠી જઈએ રાત્રે ઊંઘમાંથી, તો આપણે એ ટાઈમમાં શું જાગૃતિ રાખવાની, એટલે કે આત્માના ગુણોની ભજના કરવી કે પછી શું, લાઈક એક્ઝેક્ટલી શું જાગૃતિ રાખવાની તે વખતે? જાગૃતિ એ જ રાખવાની કે જાગવું અને ઊંઘવું એ પ્રકૃતિનો સ્વભાવ છે, અને પ્રકૃતિ એના સ્વભાવ પ્રમાણે ઊંઘી ગઈ ને પ્રકૃતિ એના સ્વભાવ પ્રમાણે હિસાબથી જાગી છે. હવે મારે પ્રકૃતિથી મુક્ત રહેવું છે, અને પ્રકૃતિને કંટાળો આવતો હોય તો પ્રકૃતિ કઈ સાધન પકડી લે, કે ભાઈ માળા ગણે, કે મંત્ર બોલે, કે કોઈ ભગવાન નું ધ્યાન કરે, કે કોઈ સૂત્ર બોલે, કે કોઈ ચરણ વિધિ વાંચે, જે કરવું હોય તે કરે. પણ ધ્યાન રાખવાનું કે પ્રકૃતિ કરે છે એ મારો પુરુષાર્થ નથી અને મારા માટે નથી, એ એનું ઇન્ટરનલ એડજસ્ટમેન્ટ છે. હવે સ્વામીજી, હવે આત્માના ગુણોની ભજના કરી આપણે એ વખતે કે હું મન વચન કાયાથી તદ્દન ભિન્ન એવું શુદ્ધાત્મા છું, લાઈક બધા જ હું અવિનાશી છું, તો એ આપણે એ બોલતા હોઈએ મનમાં ને મનમાં, તો એ વખતે બી આપણને જાગૃતિ હોવી જોઈએ કે પ્રકૃતિ તો બોલે છે અને હું એને જોનારો છું, એ રીતે બરાબર છે? એટલે જે શબ્દ બોલાય છે એ શબ્દની જાગૃતિ આપણને હોવી જોઈએ, પણ શબ્દ જે બોલે છે એ તો પ્રકૃતિ બોલે છે અને પ્રકૃતિ પોતાના એડજસ્ટમેન્ટ માટે બોલે છે. તમે એને પુરુષાર્થ માનશો તો પાછું એમ થશે કે આ પ્રકૃતિનો કંટ્રોલર હું છું, આખો સિદ્ધાંત ખલાસ થઈ જશે. હા, એટલે ખાલી જે બોલતી વખતે ખાલી આપણને ધ્યાનમાં હોવું જોઈએ કે આ પ્રકૃતિ બોલે છે અને હું એને જાણું છું. બરાબર. અને સ્વામીજી, સમટાઈમ એવું થતું હોય, હમણાં એક વાર એવો એક્સપિરિયન્સ થયો કે રાત્રે જયારે એકદમ સુઈ ગયા હોય ને ત્યારે એવું જ લાગે કે જે આપણો જે સત્સંગ સાંભળતા હોય ને દિવસ દરમિયાન, તો રાત્રે બી ઊંઘમાં જ આમ તમારો સત્સંગ જ સંભળાયા કરતો હોય, તો એ શું છે એક્ઝેક્ટલી? એ એ એ એ એ જ્ઞાનીની વાણીના પડઘા પડે છે. યા, એટલે કોન્સ્ટન્ટ અમુક વખતે કોન્સ્ટન્ટ એવું ચાલે જ કરતું હોય રાત્રે એમ. એટલે જાગૃતિ, કે એ જાગૃતિ કહેવાય એ વખતે કે પછી? બહુ સારું કહેવાય, સારું કહેવાય. આધ્યાત્મિક વ્યક્તિઓ નું સપનામાં પણ દર્શન થાય. શ્રીમદ રાજચંદ્ર અને દાદા ભગવાને બંને કહ્યું છે કે શ્રીમદ રાજચંદ્ર દાદા ભગવાન માટે તો કવિરાજશ્રી લખ્યું છે, જેના સપને જો દર્શન થાય રે તેનું મન ન ચાલે બીજે ભામ રે. જો અનુભવી જ્ઞાની પુરુષના દર્શન સપનામાં પણ થાય ને તો એ જ્ઞાન હાજર રહી જાય. એટલે સ્વામીજી, આ વખતે ફર્સ્ટ ટાઈમ એવો એક્સપિરિયન્સ થયો કે કોન્સ્ટન્ટ આપનો જે તમે જે વાણી બોલતા હો ને એવું કોન્સ્ટન્ટ આવી એવું લાગે કે સંભળાયા કરતી હોય. અને સ્વામીજી બીજો એક ક્વેશ્ચન હતો કે આ પ્રમાદ અને પોતાપણું એ બંને સેમ છે કે ડિફરન્સ છે એમાં? પ્રમાદ અને પોતાપણું સમજાવો. પોતાપણું શું છે અને પ્રમાદ શું છે? પોતાપણું કોને કહેવાય? મન વચન કાયાની ક્રિયામાં કરતાપણું અને માલિકીપણું એને પોતાપણું કહેવાય. પોતાપણું. બરાબર. પ્રમાદ કોને કહેવાય? પોતે શુદ્ધાત્મામાં રહી અને પ્રકૃતિને કુદરતી રચના તરીકે ના જોઈ શક્યો એને પ્રમાદ કહેવાય. બરાબર, ઓકે. તો સ્વામીજી, આપણે એવું કરી શકીએ દિવસ દરમિયાન કે આપણે કોઈ વાર જાગૃતિમાં ના રહી શકીએ હોઈએ, તો જયારે બી આપણે ફ્રી હોઈએ તો એઝ એ આપણે જે થઈ ગયું હોય કોન્ફિડન્ટ આપણે નજર સમક્ષ રાખીએ અને એમાં હું જોનારો છું એવી રીતે આપણે દ્રષ્ટિ સેટ કરીએ, આપણું વિઝન ત્યાં સેટ કરીએ, તો એ બરાબર છે કે ના? નથી બરાબર. એમ ના, બરાબર છે. એ બરાબર જાગૃતિ કરી શકાય. બરાબર. સંજોગોને જોયા કરવાનું છૂટા રહીને, બસ.
સેટ કરાય જાય એટલે કોન્સ્ટન્ટ એક ટાઈમ બેસીને આપણે એવી રીતે રિવાઇઝ કરી શકીએ રાઈટ બધી એવી રીતે હા પણ આપણે એક વસ્તુ છે કે પ્રકૃતિને જોવામાં બહુ ઊંડા ઉતરવાની જરૂર નથી પાછું ધ્યાનમાં હા જ્ઞાનમાં ના રહી શકે એટલે ત્યાં દ્રષ્ટિ એ વખતે વિઝન આપણો સેટ કરીએ કે આ એવી રીતે ખાલી પ્રકૃતિમાં એવી રીતે ઊંડા નહીં કે આ કેમ થઈ રહ્યું હા પણ છતાંય હું તમને એમ કેવું કે આખા દિવસની ફોટો જોવાનું ટાળવું આપણે પાછું એમાં દેહાધ્યાસ જ વસશે તમારું તમારી પાસે એટલી ક્ષમતા નથી અને જરૂર નથી હા એની મેતે યાદ આવે છૂટા પડી જજો બરાબર ઓકે પાછું તમે આખા દિવસે ફિલ્મમાં જોવા જશો ને તો પાછું જે રાગ દ્વેષ થયા ત્યાં બધા ફિટ થશે ના પણ એ તો એની ભૂલ જ હતી એને આમ જ કર્યું હતું આવું તો કરવા જેવું હતું પાછું તમારું રિપીટ થશે પાછું પણ સ્વામીજી હવે કેવું થાય છે કે એવું મેં એકવાર ટ્રાય કર્યો ને તો દિવસ દરમિયાન જે બન્યું હોય ને અમુક વખત તો યાદ જ ના આવે કે શું થયું છે એટલે જરૂર પણ નથી આપણે નથી બરાબર ઓકે હિસાબ જે આવે તે આપણને મંજૂર છે એના નથી પડતો પણ હવે આપણે પ્રકૃતિના સેક્શનમાં ઊંડા નથી ઉતરવું કદાચ ભૂલ થઈ હશે અજાગૃતિ હશે અને એનો ભોગવટો આવશે તો આપણને મંજૂર છે પણ મારે અજ્ઞાનનો નાશ કરવો છે એ મારું મિશન છે અને મારું નેક્સ્ટ બર્થ અજ્ઞાન સિવાયનો હોવો જોઈએ ભોગવટો ગમે તે હોય મને વાંધો નથી હા સ્વામીજી તો હવે કમ્પ્લીટ ફાઇનલ ડિસિઝન થઈ ગયું છે તો અને સ્વામીજી આપણે જે કુદરતી રચના જોતા હોઈએ બરાબર તો આપે કહ્યું છે કે કુદરતી રચના કુદરતી કાનૂન એ બધું તમને એટ અ ટાઈમ હાજર હોવું જોઈએ પણ હવે જયારે કોન્સ્ટન્ટ એવું ના રહેતું હોય તો દાખલા તરીકે આપણે એવું યુઝ કરી શકીએ કે આંખથી હું જોઉં છું તો એ કુદરતી રચના છે અને હું શુદ્ધાત્મા છું કે હું મનમાં જે વિચારો આવે છે એ કુદરતી રચના છે હું શુદ્ધાત્મા છું એવી રીતે આમ થોડું સેપરેટ કરીને જોઈ શકીએ તો એ ગ્રોસ કહેવાય કે લાઈક એવી તમે આગળ જઈ શકો એવી રીતે આની અંદર એ બરાબર મેથડ છે એમ કે એટલે કુદરતી રચના કુદરતી રચના સંજોગોમાં જેટલું દેખાય ઓન ધ સ્પોટ એટલું જોવા પ્રયત્ન કરવાનો ના દેખાય તો પ્રયાસ કરવાનો અને ભૂતકાળના સંજોગ કોઈ આજ આવે તો આજે પાછું ફેરથી કુદરતી રચના તરીકે જ જોવાનું બરાબર બીજા બધામાં ઊંડા ઉતરવાનું નહીં આપણે પ્રકૃતિમાં જેટલા ઊંડા ઉતરશો ને એટલા પઝલ તમારે વધશે અને એનું કોઈ બેનિફિટ નથી એનાથી રિલેટિવ સત્ય જ ઊભું થાય પછી એ ગુરુ હોય કે બરાબર બરાબર ઓકે ઓકે વાંધો નહીં સ્વામીજી અને એક ક્વેશ્ચન પૂછી શકું સ્વામી કે પછી નેક્સ્ટ ટાઈમ બોલો બોલો સ્વામીજી આ જેટલું અજ્ઞાન આપણું ડિઝોલ્વ થાય તો એવું બની શકે કે આપણું આયુષ્ય એટલું ઓછું થાય નેક્સ્ટ બર્થમાં જેટલું અજ્ઞાન કારણ કે મોટા મહાપુરુષોનું મોટા ભાગે જોતા હોઈએ આપણે તો બધાનું આયુષ્ય મોસ્ટલી એકદમ ઓછું જ હોય છે તો એમનું અજ્ઞાન ડિઝોલ્વ થઈ ગયું તો એના લીધે એમનું આયુષ્ય ઓછું હોય કે એ કેવી રીતે હોય એટલે આપણે આયુષ્ય લાંબુ જોઈએ છે એવું છે ના ના સ્વામી નોલેજ માટે પૂછે હું એવું કહું છું કે શરીરનું આયુષ્ય લાંબુ હોય કે ટૂંકું હોય તમે શરીર નથી એટલું જ્ઞાન પૂરતું નથી ના એ તો બરાબર છે હા સ્વામી પછી આ ટૂંકામાં શું કામ પડો છો પણ હા બધી હા સ્વામી સત્યમાં ઊંડા ઉતરે એટલે એવું થાય શું કામ આપણે શું પાંચ મહિનાનું પાંચ વર્ષનું કે પચાસ વર્ષનું જે હશે તે આપણે શું કામ હવે જે હિસાબ હશે આપણને આયુષ્ય આપશે હિસાબ પતી જશે આપણને મુક્ત કરશે પછી દસ વર્ષે આપણે કેવળ જ્ઞાન પાણી મુક્ષે જઈએ તો વાંધો શું છે આપણને ના એ તો બરાબર સ્વામીજી પણ આ તો જસ્ટ આજે શંકરાચાર્ય શ્રીમદ રાજચંદ્ર ને લોકો નું આયુષ્ય ઓછું હતું તમે એકવાર વાત થયેલી સત્સંગમાં એટલે જસ્ટ ક્યુરિયોસિટી થઈ કે કેમ એવું બધાનું સ્વામી વિવેકાનંદ નું આયુષ્ય બધાના 40 શ્રીમદ રાજચંદ્ર નું 35 શંકરાચાર્ય નું 36 સમથિંગ છે આ બધા નાના ઉંમરમાં એમનો દેહ વિલય થઈ ગયો અને નોર્મલ ડેથ હતા એવું નહીં કે એ લોકોને એક્સિડન્ટલી ડેથ હતા બરાબર આયુષ્ય કર્મ જ ઓછા લાયા હતા તમે એકદમ સરસ બધા ફોટ પાડ્યા આપના ચરણમાં કોટી કોટી વંદન જય સચ્ચિદાનંદ જય સચ્ચિદાનંદ અજયભાઈ સ્વામીજી જય સચ્ચિદાનંદ જય સચ્ચિદાનંદ
સ્વામીજી એક પ્રકૃતિની અવસ્થા વિશે થોડું એક સવાલ તો જાણવું હતું કે કોઈએ આપણને કમિટમેન્ટ કર્યું હોય એટલે કે સંયોગ કરવાનું મળવાનું કમિટમેન્ટ કર્યું અને બે ત્રણ વખત કમિટમેન્ટ તોડી નાખ્યું હોય એટલે સ્વાભાવિક છે કે પ્રકૃતિનો ભોગવ તો આવવાનો ઈગો ઘવાય છે કે મારી સાથે એવું ખોટું કમિટમેન્ટ મને મિસકમિટમેન્ટ થાય અને મને કેમ આ રીતે બનાવટ કરે છે અને એટેક જ્ઞાન પણ હાજર છે જ કે હું શુદ્ધાત્મા છું અને આ કુદરતી રચના છે પ્રકૃતિ અને સામેની પ્રકૃતિ પણ કુદરતી રચના છે એ પણ જ્ઞાનમાં હાજર રહે છે ઓકે મીનવાઇલ પ્રકૃતિને જે ભોગવતો આવે છે આખું વ્યાકુ થઈ જાય છે જે સફરિંગ કરવું પડે છે અને અને હૃદયમાં પણ ખૂબ તપથાય તપતું હોય એવું લાગે તો સામાજી સામાજી એક્ઝેક્ટ જે આ અવસ્થા છે એટલે આ દરમિયાન શું પ્રોસેસ થતી હશે અવસ્થામાં એટલે કેવું અંદર ફીલ થતું હશે અને આ આખી અવસ્થાનો સાર રૂપે શું જાણી શકાય શું સાર કાઢવો પડે સામેથી કે મારો મોહની કર્મના પરમાણુઓ છૂટા પડી રહ્યા છે વિખરાઈ રહ્યા છે કે એવું કે સાર તો શું છે આ જે ઉકલી રહ્યું છે એમાં કોઈ સાર નથી એ સાર કાઢવાનો છે મન તો એક મિનિટે ચૂપ રહેવાનું નથી અને કઈક ને કઈક અમારી સાર કાઢવાની જે કરી કેવું છે અને જે એક્ટિવ છે તો એને કઈક સાચું મિકેનિકલ માઇન્ડ ભલે ચૂપ ના રે પણ જાગ્રત માઇન્ડ જો સાર કાઢી લે ને તો એ ચૂપ થઈ જાય હા ભાઈ એ જાગ્રત માઇન્ડ માં એટલે આ ટાઈમે કયું વિજ્ઞાન સામેથી હાજર રાખવું પડે કે જેથી કરીને એનો પૂરેપૂરો આ અવસ્થાનો બેનિફિટ લઈ શકાય અને આવેલી અવસ્થાને પૂરી કરીને સ્વામીજી એટલે એ ટાઈમે આગળનું વિજ્ઞાન માટે કઈ વિચારવું હોય કે જે પેલા ચાર્જ કરેલા પરમાણુ ડિસ્ચાર્જ થઈ રહ્યા છે અને એનાથી પછી આગળ શબ્દ કે પાછળ શબ્દ એવું ભૂલવાની જરૂર નથી આપણે તો આપણું અજ્ઞાન નાશ કરવાનું છે આપણે પ્રગતિ નથી કરવાની અધોગતિમાં જવાનું નથી આપણે પોતે તો અનંત શક્તિ વાળા છે આ તો અજ્ઞાન ને જ્ઞાન માણ્યું એની ફસાવણમાંથી છૂટવાનું છે કશું આપણે આગળ જવું નથી પાછળ જવું નથી આપણે તો જે છીએ તેનો જ આપણે અનુભવ કરવો છે જેમ છે તેમ પણ આપણે અજ્ઞાનમાં આગળ વધવા ગયા હતા એટલે આપણે પાછળ જવું પડે છે અજ્ઞાનનો નાશ કરવા માટે એ અજ્ઞાનની વાહે પડીને નાશ કરવો પડે છે એ જ આપણું અજ્ઞાન નીકળી જાય એટલે આપણે આપણું કામ પતી ગયું આપણે તો જે છીએ તેનો જ આપણે અનુભવ કરવાનો છે આપણે આગળ નથી ને પાછળ નથી અત્યારે આપણે પાછળ પડી ગયા હતા કારણ કે અજ્ઞાનને જ્ઞાન માન્યું હતું પ્રકૃતિને પોતાનું સ્વરૂપ માન્યું હતું પ્રકૃતિને કુદરત ચલાવે છે જગ્યા હું ચલાવું છું માનતો હતો પ્રકૃતિ ભોગવે છે અને હું ભોગવું છું માનતો હતો આ બધા અજ્ઞાન કાઢી નાખીએ એટલે આપણું કામ દ્રષ્ટિનું પતી ગયું પછી આત્મા તો એના સ્વભાવમાં છે પ્રકૃતિને તો કુદરત બનાવે છે અને કુદરત ચલાવે છે બીજું કઈ કરવાનું નથી આપણને છૂટા રહેતા આવડે આનાથી મોટું બીજું કશું કરવાનું નથી પણ જગતની અંદર જે ધાર્મિક જ્ઞાન છે સામાજિક જ્ઞાન છે એની અંદર કશું એચીવ કરવાનું કશું પ્રાપ્ત કરવાનું કશું બદલવાનું કઈ મેળવવાનું પુણ્યરૂપે વસ્તુ મેળવવાની આ બધી વાતો જે હોય છે એના કારણે આ વિજ્ઞાન સમજ્યા પછી પણ માણસને કન્ફ્યુઝન થાય છે કે મારે કશું એચીવ કરવાનું છે હું સત્સંગમાં પણ બિગિનિંગમાં પણ ખાસ કહું છું કે આપણે આ જગતમાં કશું મેળવવા નથી આયા કશું ગુમાવવા નથી આયા આ જગતને આપણે જેમ છે તેમ સમજી અને પોતાના સ્વ સ્વરૂપને ખુલ્લું કરવા આયા છે એમાં બદલવું ગુમાવવું મેળવવું ફેરવવું આ બધા સબ્જેક્ટ આવતા નથી પણ સ્વામીજી આ અવસ્થાનો જે સફરિંગ છે મીનવાઇલ એ જે સફરિંગ દરમિયાન જે પ્રોસેસ પ્રકૃતિમાં થઈ રહી છે તો એને કઈ રીતે જાણવી એ જાણવી ને જે થઈ રહ્યું છે ઇટ મીન્સ કે આપણા હાથમાં નથી
તો આપણે છૂટા જ રહેવાનું છે સ્વામીજી. એ દરમિયાન કે જો આપણે મને કઈ જોવા કે ધાણાના ધંધામાં નહીં લગાડીએ તો પાછું કઈક નું કઈક આવું લપેટીને પાછું નવું ચાર્જ કરી નાખશે. હા હું સમજી ગયો, પણ એટલા માટે કીધું કે આપણે છૂટા રહીએ તો પછી કશું ચાર્જ થાય. પણ સ્વામીજી છૂટા રહ્યા દરમિયાન આ જે પ્રકૃતિની જે અવસ્થા છે કે આ હૃદય તપે છે કે પ્રકૃતિ આખું વ્યાકુળ થઈ ગઈ છે, તો એને સમાધાન આપવા માટે કંઈક વર્ડ કંઈક જોવું કે જાણવું તો પડશે ને સ્વામીજી પ્રકૃતિને. તો એટલે જે લાઈવ અંતસ્કરણ છે એની અંદર જ એને જ પુરુષાર્થ કરીને આ જ અવસ્થાને ભોગવટાની અવસ્થાને કુદરતી રચના તરીકે જોવા માટે ટ્રેન કરવાની છે, મજબૂત કરવાની છે અને પરિપક્વ કરવાની છે. બાકી પ્રકૃતિના વિચારો વાણી વર્તન જેવા હોય તેવા એને જોતા જો આવડું છૂટા રહીને તો અસર નથી. પ્રશ્ન એ નથી કે અગ્નિ હળગે છે કે નહીં, પ્રશ્ન એ નથી કે અગ્નિ કેટલી હાઈટ વાળી છે, પ્રશ્ન એ નથી કે અગ્નિ કેટલા કલાકથી સળગે છે, પ્રશ્ન એ છે કે તમારે ને અગ્નિને કોઈ લેવા દેવા નથી, આ જ પ્રશ્ન છે. એ તો બરાબર છે સ્વામીજી, પણ મીનવાઇલ ધારો કે આપે જે આગળ કહેલું છે કે આવી પ્રકૃતિ ન હોવી ઘટે, આવી પ્રકૃતિ મોક્ષ માર્ગ માટે લાયક ને સહાયક નથી, તો એ સેન્ટેન્સ પણ એમાં હેલ્પફુલ થાય એ સમય. એ સેમાં હેલ્પફુલ થાય કે જે પ્રકૃતિ આપણને લાગતું હોય કે એક્સેસ રાગ વાળી છે અથવા એક્સેસ દ્વેષ વાળી છે અને જેમાં આપણે છૂટા રહેવા છતાં છૂટા પડી શકતા નથી, એવું આપણું જ્ઞાન દર્શન હાલ અત્યારે વર્તે છે, માટે બીજું કોઈ મોટું જોખમ ઊભું થઈ જાય અને કોઈ નેગેટિવ સંસારી ભાવો થઈ જાય રાગ દ્વેષ વાળા તીવ્ર, એના કરતા પરમાત્માને પ્રાર્થના કરી કે હે પરમાત્મા, આ જે મન વચન કાયાથી અત્યારે ઉકેલી રહ્યું છે આવી પ્રકૃતિ મારે પેટતી ના જોઈએ, કારણ કે હું સાચો કે પેલો સાચો એ પ્રશ્ન નથી, પણ આ પ્રકૃતિ મોક્ષ માર્ગ માટે લાયક અને સહાયક તો નથી, માટે મારે ના જોઈએ, મને કોઈ રાગ દ્વેષ નથી કોઈના માટે, નથી આ મન વચન કાયા માટે, નથી સામાન્ય મન વચન કાયા માટે, પણ મારે મોક્ષે જવું છે એમાં આ પ્રકૃતિ મને બાધક હોવાથી મારે ના જોઈએ. પછી આ પ્રકૃતિ માટે પણ રાગ દ્વેષ નથી, સામેની પ્રકૃતિ માટે પણ રાગ દ્વેષ નથી. સ્વામીજી તો એક્ઝેક્ટ અત્યારે આ જે સફરિંગ ની જે પ્રોસેસ ચાલે છે એ દરમિયાન અંદર સાયન્ટિફિક આ જે પ્રકૃતિમાં કઈ સાયન્ટિફિક એટલે કે પરમાણુ ડિસ્ચાર્જ થતા છે કે પરમાણુ બળીને વિકાતા છે કઈક તો પ્રોસેસ થતી હશે ને અંદર, તો એ શું પ્રોસેસ થતી હશે સ્વામીજી? થાય ને પ્રોસેસ જે રીતે વીટ્યું હોય રીતે ઉકલે કે ના ઉકલે. ઓકે, તો ઉકલે માં આપણે જોવામાં શું વાંધો છે? હું એમ પૂછું કે ઉકલે લાંબો સમય ભી થાય ઉકેલતા એનો અને ભોગવટો પણ આવે એ કબૂલ કરું છું, હું ના નથી પાડતો, પણ એ ભોગવટા માટે તો કુદરતે આપણને શ્વાસોશ્વાસ લાઈફ અને સંજોગો આપ્યા છે. આજે ભોગવટો પતી જાય આજ મિનિટે તો આજ મિનિટ તમારો શ્વાસ બંધ થઈ જાય, કોઈ ભોગવટો નહીં. અને મીનવાઇલ ખાલી સ્વામીજી અને જુવાસ કરવાનું એવું કહો છો આપ, એટલે એ દરમિયાન કોઈ જાગૃતિ બીજું કોઈ સેન્ટેન્સ સાથે બીજું કે રાખવાની જરૂર નથી હાજર? બિલકુલ નહીં, ખાલી જોયા કરો, જાગૃતિ રાખો, હું શુદ્ધાત્મા છું. હિમાલય કેટલો મોટો છે, કેટલો ઊંચો છે, કેવા પ્રકારનો છે, કેટલા પગથિયા છે, કેટલી વાર લાગશે, એ જેને ખાલી હિમાલય જોવો છે એના માટે કોઈ પ્રશ્ન નથી, આ ચડવું છે એના માટે પ્રશ્ન છે, જોવા વાળાને કોઈ તકલીફ નથી. ગમે એટલો ઊંચો હોય તો, ગમે એટલો મોટો પોળો હોય તો, ગમે એટલા પ્રોબ્લેમ વાળો હોય તો જોવા વાળાને કોઈ તકલીફ નથી, ચડવું છે એને જ તકલીફ છે. આ બધી સફરિંગ સ્વામીજી લાંબુ ચાલે છે, અડધો કલાક કલાક, એટલે એ બધા શું છે કે મનના ઘણા બધા વિચારો, એટલે ઘણી વખત પોઝિટિવ પણ હોય, ઘણી વખત નેગેટિવ પણ હોય, એટલે વારંવાર એટલે કે એ દરમિયાન થઈ જવાય એવું થાય અવસ્થામાં. પણ આપણે હું શું કહેવા માંગુ છું, એમાં કશું નથી, ખાલી જોવાની કચાશ છે પ્રભુ, બીજી કોઈ કચાશ નથી સાહેબ. જન્મ્યા ત્યારથી શ્વાસોશ્વાસ લઈએ છે, કોઈ દિવસ કંટાળો નથી આવતો સાહેબ, એમ કહું છું, હવે નથી બોલતા હવે. અચ્છા, એટલે જોવાનો પણ એનાથી મોટો સંજોગ, એનાથી મોટો કોઈ સંજોગ હોય ના કે ના હોય?
ના હોય બરાબર જાણવાની ઈચ્છા થાય છે એટલે કઈક જરૂર લાગે છે કે હજી કઈક વધારે હોય તો એક્ઝેક્ટ એનું એ અવસ્થાનું પૂરેપૂરું નિકંદન આવી શકે એમ છૂટા રહેવું એજ ઉપાય છે બીજો કોઈ ઉપાય નથી છૂટા રહેવું તે શું વિજ્ઞાન થી છૂટા રહેવું ધેટ ઇઝ ધ ઓનલી અલ્ટિમેટ સોલ્યુશન એ જ અંતિમ સમાધાન છે અને એ જે અવસ્થા દરમિયાન જે પણ કે આપણે મોહ કે એના પરમાણુઓ છે બધા છૂટા થઈને ફરી એ અવસ્થા આવશે ને બરાબર ને સામે જે એન્ડ આવી જશે બસ આવી પ્રકૃતિ ન હોવી ઘટે એટલું પુરુષાર્થ કરવા આપણે ઓકે સમજી જાય છે જય સારા રમેશભાઈ ગીતાજી માં એક શ્લોક છે જગત જ્યાં લાગે છે ત્યાં જ્ઞાની મુનિ સૂંઘે છે એટલે એવું કહેવા માંગે છે કે જગત મન વચન કાયા ની અવસ્થામાં જાગે છે કારણ કે એની વેલ્યુ કરે છે ત્યાં જ્ઞાનીઓ ઊંઘે છે અને જ્યાં જ્ઞાનીઓ આત્માની વેલ્યુ કરે છે ત્યાં જાગે છે ત્યાં જગત ઊંઘે છે ટૂંકમાં ઝીરોમાં જગત ઊંઘે છે અને હીરોમાં જ્ઞાની જાગે છે ઝીરોમાં જગત જાગે છે અને એ અને હીરોમાં જ્ઞાની જાગે છે અને જ્ઞાની છે એ ઝીરોમાં ઊંઘે છે અને જગત છે એ આત્મામાં ઊંઘે છે સ્વામીજી એક જ બે વાક્યમાં આપી દેશે અને પેલા તો કેટલી માથાફોડો કરીને ચોપડીઓ વાંચી તોય મેં ના પડ્યો સારું કઈ વાંધો નહીં જય સચિદાન હા પછી નેક્સ્ટ કોણ છે જય સચિદાન હા તમારો અવાજ થોડો મોટો આવો જરા બહુ ધીમો આવે છે વાંધો નહીં બરાબર છે મેં સાંભળ્યું જય સચિદાન થોડોક અવાજ જરા મોટો આવે એવું કરો જીવન ના ઘણા બધા પ્રશ્નો નો ઉકેલ આવી જાય છે કે રોજે રોજ જે મન ની અંદર જે સમસ્યા ઉભી થતી હોય તો કુદરતી રચના જોવાથી તરત જ તે ખીલે છે કૃષ્ણ ભગવાન જેવું જ્ઞાન દર્શન ચારિત્ર તમારામાં ખુલ્લું થાય અંદરના કૃષ્ણના જેવું જ્ઞાન દર્શન ચારિત્ર તમારામાં ખુલ્લું થાય એ જ મારી સદભાવના છે જય સચિદાન હવે કોણ છે ખુલાસો કર્યો કે ભાઈ બીજાની મન વચન કાયા એ કુદરતી રચના આપણી મન વચન કાયા કુદરતી રચના નહીં એ એક બહુ સરસ જવાબ હતો અને સ્વામીજી એના માટે
એ તો તમારો આપણો સિદ્ધાંત સહિત જ છે, પણ આ સિદ્ધાંત ને જે છે દાદા ભગવાને પણ એકદમ સરસ રીતે આખો દિવસ એને ક્લેરિફાય કર્યું છે. બધાને જેને રેફરન્સ જોઈતો હોય એને મોકલાવી શકે. એ ફેબ્રુઆરી 20 ના જે અક્રમ વિજ્ઞાનમાં છે એકદમ ક્લિયર કટ સ્વામીજીએ દાદા ભગવાને લખ્યું છે, ડિસ્ચાર્જમાં રાગદ્વેષ થતા નથી. એટલે પ્રકૃતિમાં રાગદ્વેષ એટલે કોઈને પણ એની પ્રકૃતિ હોય કે આપણી પ્રકૃતિ હોય. બીજું લખ્યું ચીડાયો એટલે રાગદ્વેષ છે એમ ન કહેવાય. બીજું જયારે પૂતગલના નિકાલના સમયે રાગદ્વેષ ના હોય તો સંભાવ્ય નિકાલ થયો કહેવાય. એટલે ચાર્જમાં ન હોવો જોઈએ, ડિસ્ચાર્જમાં તો રાગદ્વેષ થતા જ નથી. બરોબર છે. અને સ્વામીજી December 2011 નું જે આપણે અક્રમ વિજ્ઞાન છે એમાં દાદા ક્લિયર કે દ્વેષ ન થયા હોય તો દુઃખ ન થાય, અને ડિસ્ચાર્જમાં તો રાગદ્વેષ થતા જ નથી, દુઃખ થવાનો પ્રશ્ન જ ક્યાં ઉભો થાય. દુઃખ નથી થયું તો અતિક્રમણ થતું નથી, અતિક્રમણ નથી તો પ્રતિક્રમણની જરૂર નથી. એટલે આ જે ત્રણે બધા જે છે બે આપણે અક્રમ વિજ્ઞાન જો આપણે બેસાડીએ તો સ્વામીજી આ વસ્તુ સિદ્ધાંત દાદા ભગવાન પણ એકદમ ક્લિયર કટ કર્યું છે અને તમે એકદમ પ્રોપરલી તમે એ બધી વાતો એટલા માટે વધારે નહીં કરવાની, પાછા તમે એમાં ગૂંચાઈ જશો પાછા. નહીં સ્વામીજી આપણે ગૂંચવાનું એટલે તમે જે આપતવાણીમાંથી શબ્દોનો કોટિંગ કરો છો ને તે સિવાય બધું ઘણું લખ્યું છે કે જેના આધારે પછી લોકોને પઝલ થાય છે. તમે 4 વાક્ય મૂક્યા પણ બાકીના 14 વાક્ય જે એમાં જ લખેલા છે એ પાછું પઝલ કરશે, શું કરશો. નહીં એ બરાબર છે સ્વામીજી, પણ એના માટે આપણે સ્વામીજી એમ કહેશે કે આ કાળમાં આ એમ કે કોઈ પણ વ્યક્તિ પ્રાયશ્ચિત કર્યા વગર આલોચના પતિ કોણ પ્રત્યાખાર કર્યા વગર મોક્ષ જ ગયો નહીં તો તમે શું કરશો પાછા. ના પણ એ તો બરો, પણ આનું દાદા ભગવાન તો કે ભાઈ દિવસે મન આપણે કીધું ભાઈ મન વચન કાય કુદરત અને કુદરતની રચના જ છે, એનો કોઈ બાપો રચના નથી. એ તો આપણે ચરણ વિધિમાં લખે છે અને મન એ પર અને પરાધીન છે, એ મારા હૃદય વિશે સંસ્થા પ્રસ્થાપિત રહેજો એ વસ્તુ પણ દાદા ભગવાન કહે છે. પછી બરાબર છે, પછી પ્રશ્ન ક્યાં છે એમ પૂછો છો. ના પ્રશ્ન નથી, હું તમને કહું છું આ જે વસ્તુ જે છે આપણે જે કીધું એને ખાલી એડિશનલ સપોર્ટિંગ તમને કહું છું સ્વામીજી કે સ્વામી આપણે વસ્તુ જે દાદા ભગવાન નું પણ આ પ્રમાણે એ લોકો કીધેલું છે. એટલા માટે મેં કીધું કે ભૂતકાળમાં પણ રામે ભી કહ્યું છે, વિજ્ઞાન ની વાત કરી કૃષ્ણએ કરી છે, 24 તીર્થંકર સહિત મહાવીરે કરી છે, શ્રીમદ રાજચંદ્રજી એ કરી છે, દાદા ભગવાને કરી છે, અને અનેક મહાન પુરુષોએ પોતાના અનુભવની વાતો વિજ્ઞાન સ્વરૂપે જે તે કાળના સમયમાં જે તે વ્યક્તિઓને કરી છે. પ્રશ્ન એ થાય છે કે ભૂતકાળમાં લોકોએ કરેલી વાતો આજે નથી સમજાતી, એટલે આજે ફ્રેશ અનુભવી પુરુષ હશે એ આજના કાળને આધારે આજની પરિપ્રેક્ષ્યમાં આજના દાખલા સાથે તમને સમજાવે છે, એ જ તમારા માટે બેસ્ટ અને અલ્ટિમેટ સોલ્યુશન છે. પાછી ભૂતકાળની વાતો કરશો પાછા ગૂંચાશો. નહીં સ્વામીજી આપણે તો વસ્તુ તમારે આ છે, પણ જે વસ્તુ આપણે જે લોકો જે ન સમજતા હોય કે આ બધું પકડીને બેસતા હોય એના માટે આ જ વસ્તુ એક કહી શકાય. એટલા માટે પણ મેં શું કીધું કે પુસ્તક વાંચવાનું અત્યારે પોઈઝનસ એટલા માટે થઈ ગયું છે, જો તમારે આધ્યાત્મ માર્ગે પ્રગતિ કરવી હોય તો જોખમ છે, પણ હા સામાન્ય ભાવે વાંચવું હોય તો કશો વાંધો નથી. પણ તમે એમ માનશો કે મને એમાંથી તમામ પ્રકારના પરમેનન્ટ સોલ્યુશન મળશે તો ના મળે. નહીં એ તો સમય સવાલ જ નથી. માટે એક રેફરન્સ તરીકે અમુક વાતોના રેફરન્સ તરીકે લેવું એ બરાબર છે, પણ જો પછી આપણે કોઈને કહીએ હવે માટે રેફરન્સ તરીકે આખી પુસ્તક વાંચશો તો પછી બીજા 4 પ્રશ્ન લઈને આવશે એમાંથી. હા બરોબર સ્વામી, રાઈટ. અને ભૂલ કોને કરી? મેં કરી, કે મેં એને કીધું ચોપડી વાંચ, એ મારી ભૂલ કહેવાય. એ રસ્તે જવાનું કહું જ કે મેને કે જેનાથી બદલ એ જાય નો વાંધો નથી, હું શું કામ પ્રેરણા આપું? મારે તો એક વાક્ય કેવું, એક વાક્ય ની વાત કરવાની, બીજા 50 ની વાત જ નહીં કરવાની. મારી વાત સમજાય શું કહું છું? હા બરોબર સ્વામીજી, ડેફિનેટલી સમજાય. હું આટલા ટાઈમથી સત્સંગ કરું છું, તમે સત્સંગ સાંભળો છે,
મેં કોઈ દિવસ કોઈને પ્રેરણા આપી છે કે તમે આપતો વાણી કાલથી વાંચજો હું બોલો કોઈ દિવસ ના ક્યારે પણ નથી બોલ્યા અચ્છા ના વાંચજો એવું પણ મેં કીધું નહીં બીજી બધી વાતો એ મારો વિષય નથી અને એમાં હું તને કેતો નથી કે તું ઊંડો ઉતાર કે ના ઉતાર સ્વામીજી બીજા આ બધા છે ને ઓલો રેફરન્સ આપણે દાદા આમ કીધું દાદા આમ કીધું એટલે પછી એક વખત આપણે બધા જે કેવું પડે છે એટલા માટે બીજું કઈ નથી ચાલો આપણે આપણે રવા દઈએ સ્વામીજી બીજું કઈ નથી ઇવન સ્વામીજી બીજી રીતે પણ મને એક વખત મને જે ચિંતન કરતા મને એક ખ્યાલ આવ્યો કે આપણે માન લો કે આપણે જે નવું કર્મ બંધાય છે આપણે જયારે આપણે ચાર્જ કરીએ છીએ ત્યારે જ બંધાય છે અને જયારે આપણે ડિસ્ચાર્જમાં તો કોઈ જાતનું નવો કર્મ બંધાતું જ નથી એટલે અને જયારે પણ નવું કર્મ બંધાય છે તે વખતે આપણે રાગ દ્વેષ થાય ત્યારે જ આપણે નવું કર્મ બંધાય છે એટલે તે વખતે ઘાતી અઘાતી બે કર્મ બંધાય છે એટલે એમાં જો જે માન લો કે આપણે આસુંદી મને બહુ ભાવે છે એ તો આપણે એના માટે રાગ કર્યો તો એના હિસાબે રાગ કર્યો એટલે મોહનીય કર્મ આપણું ઘાટું થયું અને એના રાગ બાસુંદી મને નેક્સ્ટ ભાવમાં મને જયારે હશે તે વખતે મારી ભેગી થશે એ મારું અઘાત થયું એટલે જ્યાં નેક્સ્ટ ભાવમાં જયારે બાસુંદી પછી આવશે તે વખતે જો પાછું જ્ઞાન નહીં હોય કે ભાઈ આ બાસુંદીમાં સુખ નથી પણ સુખ મારા આત્મામાં છે અને બાસુંદીનું જે સુખ મને જે મળે છે આજ્ઞાની હાજરી એના કારણે તો તમારો ઘાતી કર્મ તમારા ઓછા થતા જાય છે એટલે બેઝિકલી ફંડામેન્ટલી કે જ્યારે ચાર્જ થાય તે વખતે રાગદ્વેષ થતા જ નથી અને જયારે ચાર્જ થાય છે તે વખતે જ રાગદ્વેષ થાય છે એટલે ચાર્જ કરે તે વખતે બંને ઘાતી ના ઘાતી બેવ ચાર્જ થાય છે બેવ બંધાય છે એટલે જયારે મેઇન ફંડામેન્ટલ સ્વામીજી એમ જ છે કે જયારે આપ જે કહો છો કે અઘાતી કર્મ એક ભાવ પૂરતું છે જયારે ઘાતી કર્મ ભાવ સુધી જાય છે જ્યાં સુધી એનો આપણે નો તૂટે ત્યાં સુધી બરાબર છે એટલે આ સાયન્ટિસ્ટ આપણે જે સમજાવ્યું છે એ રીતે પણ આ રીતે સ્વામીજી પ્રૂવ થાય છે એટલે આપણે ઘાતી કર્મ ની જ આપણે વસ્તુ આપણે આપણે કીધું ને એના જ આપણે પ્રતિક્રમણ કે આપણે જે ઉદીરના જે કયો છે એ જ વસ્તુ આપણે કરવાની છે બરાબર ને સ્વામી એક્ઝેક્ટલી ઓકે જય સચિદાનંદ સ્વામી જય સચિદાનંદ હે અંતર્યામી પરમાત્મા કિશોરભાઈ હે અંતર્યામી પરમાત્મા હે અંતર્યામી પરમાત્મા આપ દરેક જીવ માત્રમાં બિરાજમાન છો આપ દરેક જીવ માત્રમાં બિરાજમાન છો તેમજ મારામાં પણ બિરાજેલા છો તેમજ મારામાં પણ બિરાજેલા છો આપનું સ્વરૂપ એ જ મારું સ્વરૂપ છે હે શુદ્ધાત્મા ભગવાન હું આપને અભેદ ભાવે અત્યંત ભક્તિપૂર્વક નમસ્કાર કરું છું અજ્ઞાનતાએ કરીને અજાગૃતિએ કરીને મારાથી જે કઈ પણ દોષો થયા છે અને થાય છે તે સર્વ દોષોને આપની સમક્ષ જાહેર કરું છું તેનો હૃદયપૂર્વક ખૂબ પસ્તાવો કરું છું અને આપની પાસે ક્ષમા પ્રાર્થું છું હે પ્રભુ મને ક્ષમા કરો
મને ક્ષમા કરો, ક્ષમા કરો, ક્ષમા કરો, અને ફરીથી આવા દોષો, અને ફરીથી આવા દોષો ક્યારે પણ ન કરો, ક્યારે પણ ન કરો, એવી આપ મને શક્તિ આપો, એવી આપ મને શક્તિ આપો. હે શુદ્ધાત્મા ભગવાન, હે શુદ્ધાત્મા ભગવાન, આપ એવી કૃપા કરો કે, આપ એવી કૃપા કરો કે અમને ભેદભાવ છૂટી જાય, અમને ભેદભાવ છૂટી જાય, અને અભેદ સ્વરૂપ પ્રાપ્ત થાય, અને અભેદ સ્વરૂપ પ્રાપ્ત થાય. અમે તમારામાં, અમે તમારામાં અભેદ સ્વરૂપે, અભેદ સ્વરૂપે તન્મયાકાર રહીએ, તન્મયાકાર રહીએ. જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ.